हरे हरे कृष्ण हरे कृष्ण हरे हरे राम हरे राम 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 हरे हरे कृष्ण कृष्ण राम कृष्ण हरे हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे कृष्ण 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 हरे राम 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 हरे हरे कृष्ण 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 हरे हरे राम हरे राम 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 हरे हरे कृष्ण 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 हरे राम हरे कृष्ण राम हरे हरे कृष्ण हरे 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 कृष्ण कृष्ण હરે કૃષ્ણ વેલકમ. ખૂબ ખૂબ હરે કૃષ્ણ હૃદયપૂર્વકનું પ્રભુજી. સ્વાગત છે તમારું બધાનું. હરે કૃષ્ણ મુકેશ પ્રભુ, ઝંખના માતાજી, રૂપલ માતાજી, રસીલા માતાજી, હરે કૃષ્ણ, हरे कृष्णा प्रभु जी। સ્વીટી માતાજી, જિજ્ઞાસા માતાજી, રતિલાલ પ્રભુ हरे कृष्ण प्रभु એન્ડ યસ સ્વાતિ માતાજી, નીરુબેન, જલ્પા જોશી માતાજી, દીપલ માતાજી, ડોક્ટર દીપ્તિ માતાજી, વેલકમ. ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર લાઈ તરફથી. આજે આપણે મળી રહ્યા છીએ લેવલ 2 અધ્યાય 5મો વિભાગ બીજાની ચર્ચાઓ કરવા માટે. શરૂઆત કરતા પહેલા ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ મંગલાચરણ અર્પણ કરીશું અને પછી આપણે અધ્યાયની શરૂઆત કરીશું. મારી સાથે તમે તમારી જગ્યાએ માઇક મ્યુટ કરી અને ખૂબ ભાવપૂર્વક ભગવાનને પ્રાર્થના કરો કે જેથી આ ભગવદ્ ગીતા આપણને સમજાય. બરાબર. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દરરોજ પ્રણામ. હરે કૃષ્ણ. વેલકમ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રીગુરો શ્રીયુતાપદકમલમ શ્રીગુરું વૈષ્ણવાંશ શ્રીરૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાત્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णापृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा. हरे હરે કૃષ્ણ પ્રભુજી. हरे कृष्णा. कृष्ण प्रभु जी। धन्यवाद प्रभु जी। दंडवत प्रणाम. हरे कृष्णा. वेलकम. દંડવત પ્રણામ પ્રભુજી. हरे कृष्ण मोहिनी माताजी, नाना नाना हरे कृष्ण प्रभु जी। प्रभुजी माताजी वेलकम. यस वीरबाहु प्रभु हरे कृष्ण वेलकम. सचिन प्रभु हरे कृष्ण। वेलकम. हरे कृष्ण. जिग्नेश હરે गोसाई કૃષ્ણ प्रभु પ્રભુજી. हरे कृष्ण वेलकम. શરૂઆત કરીશું. કેટલા શ્લોક સુધી ગઈકાલે કવર કર્યું છે બોલો? નથી યાદ? પેલા શ્લોક થી ચાલુ કરું પાછું આજે.
બોલો બોલો, કેટલા શ્લોક ગઈકાલે કવર કર્યા છે? 12 શ્લોક પ્રભુજી. 12 પ્રભુજી. 12 શ્લોક કવર કર્યા છે. 2 વિભાગ કમ્પ્લીટ કર્યા છે. બરાબર. કર્મયોગ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. બરાબર. ત્રીજો અધ્યાય કર્મયોગ અને ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન. કર્મ જ્યારે દિવ્ય જ્ઞાન સાથે કરવામાં આવે ત્યારે એને કહેવાય કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ. ઓકે. ચોથો અધ્યાયનું રિકેપ ગઈકાલે આપણે જોયું અને 5મા અધ્યાયના અલગ અલગ વિભાગોની ચર્ચા કરી અને અર્જુનનો જે પહેલા શ્લોકની અંદર જે કન્ફ્યુઝન હતું એ અર્જુન રજૂ કરે છે, ભગવાન શું કરવાનું? સંન્યાસ લઈ લઉં, મતલબ કર્મનો ત્યાગ કરી દઉં, કે પછી ભક્તિ યોગમાં આગળ વધુ? આઈ એમ કન્ફ્યુઝ. ભગવાન કે ભાઈ જો મુક્તિની વાત હોય ને અર્જુન, તો 2 થી મુક્તિ તો મળશે. કર્મનો ત્યાગ કરીને જંગલમાં જતો રહીશ, ગુફામાં બેસી જઈશ તો મુક્તિ તો ત્યાંય મળશે, અને ભક્તિ કરીશ તો મુક્તિ મળશે. પણ જો શ્રેષ્ઠ વસ્તુનું તું પૂછતો હોય કે આમાંથી બેસ્ટ શું છે, તો અર્જુન બેસ્ટ હોય તો એ ભક્તિ યોગ છે. ભગવાન બીજા અધ્યાયમાં જવાબ આપે છે. અર્જુનના કન્ફ્યુઝનનું કારણ તમને બધાને ખબર છે. બીજા અધ્યાયના શ્લોકોથી અર્જુનનું કન્ફ્યુઝન ચાલુ છે. બીજો, ત્રીજો, ચોથો. બરાબર. તો અર્જુન કન્ફ્યુઝન પોતાનું રજૂ કરે છે, મૂંઝવણ, અને ભગવાન એને બીજા શ્લોકમાં જવાબ આપે છે. અર્જુન, ભક્તિ છે ને શ્રેષ્ઠ છે. ભક્તિયુક્ત કર્મ કરો અર્જુન. ભગવાન અર્જુનને માયાવાદી સંન્યાસી બનતા એકચ્યુઅલી અટકાવી રહ્યા છે. ભગવાન એવું ઈચ્છતા નથી કે અર્જુન એવો સંન્યાસી, એવો ત્યાગી બને કે જેમાં બંધન થાય. બધું ત્યાગ કરવા છતાં પણ અલ્ટિમેટલી જે ખરેખર જે મુક્તિ કહેવાય, ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં ભક્તિમય સેવા પ્રાપ્ત થવી, એને મુક્તિ કહેવાય, એ પ્રાપ્ત નહીં થાય. તો ભગવાન એને અટકાવે છે માયાવાદી સંન્યાસી બનતા. તો આપણે માયાવાદી અને વૈષ્ણવ સંન્યાસીનો તફાવત ગઈકાલે જોયો. ભગવાને એક પરફેક્ટ સંન્યાસીની વ્યાખ્યા આપી 3જા શ્લોકમાં કે નિત્ય સંન્યાસી કોને કહેવાય. તો આપણે એની ચર્ચા કરી. આપણે ભૌતિક જગતના એક્ઝામ્પલ પણ લીધા. બરાબર, કે ઘણા બધા સંન્યાસીઓ હોય છે, શું કરી રહ્યા છે. ઓકે. તો પછી ભગવાન ચોથો અને 5મો શ્લોકમાં એ સમજાવે છે કે જે માયાવાદ, જેમાંથી ઉદ્ભવ સાંખ્ય યોગ, એ ખાલી સાંખ્ય યોગને ફોલો કરે, હું શરીર નથી, આત્મા છું. તો અર્જુન, સાંખ્ય યોગ અને ભક્તિ યોગ 2 જુદું જુદું નથી. 2ના ગોલ અલ્ટિમેટલી એક જ છે. 2 દ્વારા મૂળ શોધવાના છે અને મૂળને પાણી રેડવાનું છે. તો એ 2 શ્લોકમાં એ ચર્ચા કરી અને ભગવાન આગળ સમજાવે છે કે ધારો કે કોઈ ભગવત ભક્તિમાં ન જોડાયું હોય અને સંન્યાસ લઈ લે તો શું થાય, એની ગતિની ચર્ચાઓ થઈ. અને ભગવાનનો ભક્ત, બરાબર, એની ગતિની ચર્ચા થઈ 7મા શ્લોકમાં. બરાબર. અને એ ભગવાનનો ભક્ત હોય, પૂર્ણ કૃષ્ણ ભાવનામૃતમાં સ્થિત, તો એના કાર્ય કેવી રીતના થતા હોય? તો આપણે જોયું કે ગમે તે કાર્ય કરતો હોય, સેન્ટરમાં કૃષ્ણ હોય. 8મો અને 9મો શ્લોક. અને સમજે છે કે બધા કાર્ય ભૌતિક પ્રકૃતિ દ્વારા થાય છે. અને એટલા માટે આ જગતમાં રહેવા છતાં પણ આ જગતના કોઈ પણ પાપ કે પુણ્ય કર્મથી એ બંધન થતો નથી. એ ભગવાન આપણને ઉદાહરણ દ્વારા 10મા શ્લોકમાં સમજાવ્યું. તો આવો જે પૂર્ણ કૃષ્ણ ભાવનામૃતમાં સ્થિત વ્યક્તિ હોય, જેને સ્વરૂપ સિદ્ધ વ્યક્તિ કહેવાય, તો આવો સ્વરૂપ સિદ્ધ વ્યક્તિ શું કરતો હોય? તો કાયેન મનસા બુદ્ધિયા કેવલ ઇન્દ્રિય અપી, અને છેલ્લો શબ્દ છે આત્મશુદ્ધિએ. એ હંમેશા આત્મશુદ્ધિના પ્રયત્ન કરતો હોય, સવારથી લઈને રાત સુધી સતત. બરાબર. શરીરથી, મનથી, બુદ્ધિથી, ઇન્દ્રિયથી. શેમાં લગાડેલું હોય? કૃષ્ણમાં. આત્મશુદ્ધિ. કારણ કે એને જવું છે વૈકુંઠમાં, તો હંમેશા એની પ્રિપેરેશનમાં લાગેલો હોય છે. બરાબર. અને આગળના 12મા શ્લોકમાં ગઈકાલે છેલ્લો શ્લોક આપણે ભણ્યા ને એમાં જોયું કે એક ભક્ત અને એક અભક્ત, એટલે કે યુક્ત અને એક અયુક્ત. બરાબર. આ 2 વચ્ચેનું શું તફાવત છે? તો આ ચર્ચા કરતા કરતા આપણે આ જે અધ્યાય છે, એકચ્યુઅલી અધ્યાય એના માટેનો છે કે કર્મને જ્ઞાન દ્વારા કરવાનું છે. ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન, ત્રીજો અધ્યાય કર્મયોગ, બંનેનું કોમ્બિનેશન. એટલે જ્ઞાન દ્વારા જે કર્મ કરવામાં આવે તો એને કહેવાય કૃષ્ણ ભાવના કર્મયોગ, એટલે કે ભક્તિ યોગ. તો એ કર્મ જેના દ્વારા થાય એને કહેવાય કર્તા, જે આપણે છીએ. તો મોટા ભાગે કન્ફ્યુઝન આપણને એવું છે કે હું કરું છું. આ હું ની ભાવના આપણને હંમેશા રહે છે. કોઈ પણ વસ્તુ આપણે કાર્ય કરીએ, નાનાથી લઈને મોટું કાર્ય, તો એમાં એક જ આપણી ભાવના છે કે મેં કર્યું છે. બરાબર. તો એટલા માટે ભગવાન એ જ્ઞાન આપે છે કે ખરેખર કર્મ કરનાર, કરતા કોણ? બરાબર.
તો એના માટે આ નૃગરાજાની કથાની ચર્ચા ગઈકાલે આપણે કરી લીધી છે. તો હવેનો જે વિભાગ છે 13, 14, 15 ને 16 આ 4 શ્લોક છે એ ભગવાન એક કર્મ કરનારો જે કર્તા છે એ ઓરિજિનલ ખરેખર કર્તા કોણ એ જ્ઞાન સમજાવી રહ્યા છે કે જેથી જીવને ખબર પડે કે કર્મ કોણ કરી રહ્યું છે. તેમાં પહેલા નંબરનો જે કર્તા એટલે કે ડુઅર, બરાબર, એ જીવ. બીજા નંબરનો કર્તા એટલે ભૌતિક પ્રકૃતિ એટલે કે માયાદેવી, અને ત્રીજા નંબરનો કર્તા એટલે સ્વયં ભગવાન. બરાબર, આ 3 કર્તા છે. પણ આપણને શું છે કે આપણે જ કરતા છીએ. બરાબર, અને પ્રચાર પ્રસાર પણ એવો જ થાય છે બધી જગ્યાએ. તમે જો મહેનત કરો તો બધું જ મળી જાય. બરાબર, પાછા હિન્દી મૂવીમાં એવા સ્લોગન મતલબ એવા ડાયલોગ પણ હોય છે, હા, અગર મહેનત કરેંગે તો પૂરી કાયનાત ઉસકો પૂરી કરને में લગ જાયેગી. આવું હોય છે ને હિન્દી મૂવીમાં. બરાબર, પણ શું એવું ખરેખર છે કે મહેનત કરવાથી સફળતા 100% પ્રાપ્ત થઈ જાય એની ગેરંટી છે? કારણ કે તો કર્મના સિદ્ધાંતો ખોટા પડી જાય. બરાબર, મહેનત કરવાથી જો ધન સંપત્તિ રૂપિયા મળતા હોય તો સૌથી વધારે મહેનત છે આ રોડ ખોદવા વાળા જે મજૂર વર્ગ, લેબર વર્ગ કરી રહ્યા છે. સૌથી વધારે મહેનત કરે એ લોકો. બરાબર, દિવસ રાત. નાનું બાળક હોય તો રોડના કાંઠે સૂતું હોય અને એના માતા પિતા કામ કરતા હોય તો એનું ફળ મળી ગયું. બરાબર, અને એવા કેટલા મોટા મોટા કંપનીઓના માલિક છે કે એમ જોવો તો કઈ કામ નથી. બરાબર, ખાલી નીચે ગાઈડન્સ આપી દે છે પોતાના સીઈઓ ને. બરાબર, અને બધું ચાલતું હોય છે. બરાબર, અને મહેનત કરવાથી જો ફળ મળતું હોય તો આપણે આપણું ઉદાહરણ લઈએ કે આપણે સ્કૂલમાં ભણતા હતા તો આપણી સાથે ભણવાવાળા એવા કેટલાય બાળકો હતા કે જે આપણા લેવલના અથવા આપણા કરતા હોશિયાર હતા. બરાબર, પણ આજે જયારે એ એજ્યુકેશન પૂરું થઈ ગયું, કોલેજ પૂરી થઈ ગઈ અને હવે બધા ઓલમોસ્ટ સેટલ છે આજે એજ્યુકેશન પછી 15-20 વર્ષે, હવે આપણે પાછો વળીને જયારે જોઈએ છીએ ત્યારે આપણે ખબર પડે છે કે જે આપણી કોલેજમાં 1લો નંબર 2જો નંબર આવતા હતા, બરાબર, એનો જે પ્રોગ્રેસ છે એના કરતા છેલ્લી પાટલીએ બેઠો તો એ ધારાસભ્ય બની ગયો છે, કે આજે ભાઈ સાંસદ સભ્ય છે, કે આજે ભાઈ કોઈક મોટું એનજીઓ કે મોટી કંપનીનો માલિક છે. અને જે પહેલા બીજા નંબરમાં જે એન્જિનિયરો બન્યા હતા એ આજે એની કંપનીમાં જોબ કરી રહ્યા છે. જે છેલ્લી પાટલીએ બેઠો તો એની કંપની છે આજે. આવું જોવા મળે છે. બરાબર, તો ભગવાન એ જ વસ્તુ અહીં સમજાવી રહ્યા છે. એમાં પહેલા નંબરનો જે કર્તા છે 5.13 શ્લોક, એમાં ભગવાન કહે છે કે જયારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરે, પ્રકૃતિ એટલે સાયકોફિઝિકલ નેચર, સ્વભાવ, એના જયારે કંટ્રોલમાં કરે, મનથી બધા કર્મનો ત્યાગ, સર્વકર્માણી મનસા સંન્યાસ તે સુખમ વસી. કર્મનો ત્યાગ કરવાનો છે. શેનાથી? મનથી, શરીરથી નહીં. શરીરથી કર્મ કરવાનું છે, મનથી કર્મનો ત્યાગ કરવાનો છે. ત્યારે 9 દ્વાર વાળા નગરમાં, આ શરીરમાં 9 દ્વાર છે, 2 આંખ છે, 2 કાન, 2 નોસ્ટ્રીલ, 2 નાક, મુખ, ગુદા અને જનેન્દ્રિય, 9 ઓરિફાઇસ, બરાબર, આ બોડીની અંદર છે. તો આ 9 દ્વાર વાળા જે ભાડાના શરીરમાં સુખપૂર્વક રહેવું હોય એને જાણવું પડે કે આપણે ખાલી ઈચ્છા કરી શકીએ છીએ. આ પહેલા નંબરનો જે જીવ છે ને એનું કામ શું છે તો કે એ ખાલી ઈચ્છા કરી શકે છે. બરાબર, અને એ ઈચ્છા આગળ સેન્કશન થાય ભગવાન દ્વારા. તો પહેલા નંબરનો જીવ શું કરી શકે? ઈચ્છા. આપણે ઈચ્છા કરી શકીએ છીએ. આ પહેલા નંબરનો કર્તા છે. એ કોઈ કર્મ ફળોનું સર્જન કરી શકતો નથી. આપણે કર્મ ફળોનું સર્જન કરી શકતા નથી, કારણ કે ફળ માયાદેવી દ્વારા આપણને આપવામાં આવે છે. ઇવન બીજાને કર્મ કરવા માટે પણ આપણે પ્રયત્ન નથી કરી શકતા, કારણ કે એ પણ માયાદેવી દ્વારા જ થાય છે. બરાબર, તો આ વસ્તુ આપણે સમજવાની રહી. હવે જે બીજા નંબરના કર્તા એટલે કે માયાદેવી. બરાબર, તો શરીર રૂપી નગરનો જે સ્વામી એટલે કે આપણે મતલબ આત્મા, બરાબર, એ દેહધારી જીવાત્મા કર્મ પોતે ઉત્પન્ન કરી શકતો નથી. એ ઈચ્છા કરી શકે છે. લોકોને કર્મ કરવા પ્રેરિત કરી શકતો નથી. કર્મનું ફળનું સર્જન પણ એ કરી શકતો નથી, કારણ કે ફળ માયાદેવી દ્વારા આવે. તો આ બધું થાય કોના દ્વારા? જીવ ખાલી ઈચ્છા કરી શકે છે. બરાબર, તો બધું મેનેજ કોના દ્વારા થાય તો કે માયાદેવી. એકચ્યુઅલી એક્ટિવ કોણ છે? એક્ટિવ છે 3 ગુણો, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. જયારે 14મો અધ્યાય આવશે ત્યારે આની આપણે ડિટેલમાં ત્યાં ચર્ચા કરવાના છીએ. તો જે કંઈ પણ આ જગતમાં થાય છે આ 3 ગુણોને આધીન થાય છે. બરાબર, શરૂઆત જીવ છે એ ઈચ્છા કરી શકે ચૂઝ કરવાની.
જીવ છે એ પસંદગી વ્યક્ત કરી શકે, સત્વગુણની પસંદગી, રજોગુણની પસંદગી કે તમોગુણની પસંદગી. પહેલું કામ જીવ આ કરી શકે છે. બરાબર. કોઈ વ્યક્તિ તમોગુણ કે રજોગુણને સિલેક્ટ કરે. ધારો કે કોઈ વ્યક્તિ રજોગુણી મ્યુઝિક સાંભળી શકે, રજોગુણી ચિત્ર જોઈ શકે, તમોગુણી ચિત્ર જોઈ શકે, તો એ રજોગુણી ચિત્ર કે મ્યુઝિક સાંભળવાના ડાટા ઇન્સ્ટોલ થાય કોનામાં? જે તે જીવમાં. બરાબર. એટલે ખૂબ ધ્યાન રાખવું પડે કે આપણે શું જોઈએ, શું સાંભળીએ, શું ખાઈએ છીએ અને એ કયા ગુણમાં છે, આ જાણવું બહુ જરૂરી છે. ધારો કે તમને એક ઉદાહરણ આપું કે કોઈ વ્યક્તિ છે ખરાબ કામ કરે છે. ધારો કે કોઈ બોયસ છે એ માતાજીને હેરાન કરે છે. બરાબર. રોડ ઉપર કોઈ છોકરી જાય છે અને હેરાન કરે છે, એની છેડતી કરે છે. તો આની પાછળ આ સિક્વન્સ કઈ રીતના બન્યું હશે? એને છેડતી કરવાનું ચાલુ કર્યું, માતાજીને હેરાન કરવાનું થયું, આગળ જતા વોટેવર બલાત્કાર થાય, રેપ થાય. તો આની પાછળ એક આખી સિક્વન્સ એવી ચાલુ થઈ કે સૌ પ્રથમ એ જે તે વ્યક્તિએ એ રજોગુણી અથવા જે તમોગુણી, બરાબર, તમોગુણી કોઈક પાસેથી સાંભળ્યું, તમોગુણી ક્યાંકથી જોયું, બરાબર, તમોગુણી ડાટા એને પોતાની અંદર ઇન્સ્ટોલ કર્યા, એટલે ડાટા એના વિચારોમાં આવ્યા, અને ડાટા જે વિચારોમાં આવ્યા પછી એ કર્મ કરવા માટે પ્રેરિત થયો સત્વગુણ, રજોગુણ, તમોગુણમાં. તો જીવ છે એ ગુણને સિલેક્ટ કરી શકે. જાયતો વિષયાન પુંસ સંગસ્તે શુભ જાયતે સંગાટ સંજાયતે કામ કામાત ક્રોધો વિજાયતે. જે બીજા અધ્યાયમાં આપણે જોયું હતું એ કે ધ્યાય તો ચિંતન કરવાથી પતનની શરૂઆત થાય. ચિંતન, જેનું તમે ચિંતન કરવાનું ચાલુ કર્યું, બરાબર. તો આ વ્યક્તિ છે એ કોઈ માતાજીને હેરાન કરે છે, તો એની બેકગ્રાઉન્ડમાં, એકદમ બેકગ્રાઉન્ડમાં, પાસ્ટમાં તમે જઈને જોવો તો એને એ પ્રકારના ગુણવાળા એના મિત્રો હોવા જોઈએ, બરાબર. એ પ્રકારના તમોગુણી એના મોબાઈલની અંદર એ મટીરિયલ હોવું જોઈએ, બરાબર. એ ટાઈપના તમોગુણી લોકેશનમાં એ વ્યક્તિ રહેતો હોય, આજુબાજુનું વાતાવરણ એ પ્રકારનું હોવું જોઈએ. અને આ બધું જયારે સિલેક્ટ કરે છે ત્યારે એ બધી વસ્તુઓ છે સિલેક્શનના કારણે એ વસ્તુ કર્મમાં પ્રદર્શિત થાય છે, બરાબર. તો જીવ ઈચ્છા કરી શકે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. માયાદેવી છે ફેસિલિટર છે, એ ફેસિલિટી પ્રોવાઈડ કરે છે, બરાબર. અને પછી આગળ હવે માયાદેવી તો ફેસિલિટી પ્રોવાઈડ કરે, પણ માયાદેવી દ્વારા પણ એ સેન્કશન કરવું કે નહીં, એ કોણ કરશે? તો કે એ સ્વયં ભગવાન કરશે, બરાબર. એટલે ઘણી વખત આપણે અજ્ઞાન દ્વારા આપણે 15મા શ્લોકમાં જે ભગવાન સ્વયં કહે છે કે ઘણી વખત આપણે અજ્ઞાન દ્વારા એવું લાગે કે આપણા પાપ અને પુણ્ય બધું ભગવાનના કારણે છે. બધા માટે જવાબદાર કોણ છે? કૃષ્ણ. કારણ કે આ જગતમાં કૃષ્ણની ઈચ્છા વગર પાંદડું પણ હલતું નથી. મતલબ અહીંયા રેપ થાય છે તો પણ કોના કારણે? કૃષ્ણના કારણે, બરાબર. અહીંયા સુનામી આવે તમારા ભગવાનના કારણે, બરાબર. જો તમારો ભગવાન હોય તો આવું થવું ના જોઈએ, કોરોના આવવો ના જોઈએ, પણ ભગવાન એના માટે જવાબદાર નથી. ભગવાન કોઈના પાપ કે પુણ્ય ગ્રહણ કરતા નથી. દેહધારી જીવ અજ્ઞાનના કારણે, ઇગ્નોરન્સ એને જે કવર કર્યું છે માયાનું, એના કારણે એવું લાગે છે. ધારો કે આ જગતની અંદર કોવિડ આવ્યો, બરાબર, તો ભગવાને કોઈ શાસ્ત્રમાં એવું લખીને આપણને આપ્યું છે એક પણ શાસ્ત્રમાં કે આપણે ચામાચીડિયાનું સૂપ બનાવીને પીવાનું છે? કોઈ શાસ્ત્રમાં લખીને ભગવાન એવું આપ્યું છે કે આપણે અંધાધૂંધ જે નાના જીવોની હત્યા કરવાની છે, નોનવેજ ખાવાનું છે? આપણે કોઈ શાસ્ત્રમાં ભગવાને લખીને આપ્યું છે? ભગવાને તો ક્લિયર કટ ગાઈડન્સ આપ્યું છે, જીવોની હત્યા ના કરવી જોઈએ, મમે વાંચો જીવ લોકે જીવ ભૂત સનાતન, બધા જ મારા બાળકો છે. ભગવાન તો આગળ બહુ ક્લિયર કટ આપણને સમજાવ્યું. જે 3જા અધ્યાયમાં આપણે યજ્ઞ ચક્ર ભણ્યા તો ભગવાને શું કીધું? અન્નાજ ભવતી ભૂતાની, કે બધા જીવોએ અન્ન દ્વારા પોતાનું જીવન વ્યાપન કરવું જોઈએ મનુષ્યોએ. તો આપણે એવું કર્યું નહીં, શાસ્ત્રને આપણે ફોલો કર્યા નહીં, તો હવે એ શાસ્ત્રને ફોલો નથી કર્યા તો એનું રિઝલ્ટ જે ભોગવવું પડે, આપણે ભોગવવું પડે. એના માટે ભગવાન જવાબદાર હંમેશા યાદ રાખવું જોઈએ. પણ માયાદેવી ભગવાનને પૂછે, બરાબર, આ જે સિક્વન્સ જે આખી ચાલુ થાય છે, બરાબર, એમાં સૌથી નીચે આપણે છીએ, બરાબર, ઇનિશિયેટર કહેવાય. એના ઉપર છે મટીરિયલ નેચર, એટલે ભૌતિક પ્રકૃતિ ફેસિલિટી પ્રોવાઈડ કરનાર છે, સુવિધા કરતા. અને છેલ્લે ભગવાન સેન્કશનર છે, એટલે કે મંજૂરી આપનાર છે. તો જીવ જ્યારે કોઈ ઈચ્છા કરે છે, બરાબર, સત્વગુણ, રજોગુણ, તમોગુણ માંથી કોઈ ગુણનું સિલેક્શન કરે છે, અને જ્યારે જીવ ઈચ્છા કરે, હવે જીવ બધી ઈચ્છા કરી શકે, તો જરૂરી નથી ભગવાન બધી ઈચ્છાઓ પૂરી કરે, બરાબર. તો કોઈ વ્યક્તિ છે ઈચ્છા કરે કે ભાઈ મારે મર્સિડીઝ જોઈએ છે અડધી રાત્રે, બરાબર, પણ હવે એના કર્મમાં ના હોય
તો એ ઈચ્છા પૂરી નહીં થાય. કોઈ ઈચ્છા કરશે તો એની પૂરી થશે. અચાનક લોટરી લાગશે, અચાનક શેર બજારમાં ક્યાંકથી રાતોરાત પૈસા આવી જશે, આવું થશે અને જીવની ઈચ્છા પૂરી થશે, કારણ કે એના કર્મમાં હતું એટલા માટે. એટલે જરૂરી નથી કે જીવ બધી ઈચ્છા કરે તો બધી ઈચ્છા પૂરી થાય. જીવ જયારે તમોગુણ ને સિલેક્ટ કરે છે તો ભગવાન તો ના જ પાડે છે તમોગુણ સિલેક્ટ ના કરવો જોઈએ, ચોરી ના કરવી જોઈએ, જુગાર ન, પણ છતાં પણ જીવ જયારે વધારે પડતો આગ્રહ કરે છે તો ભગવાન શું કે છે? ઓકે, તું કર ભાઈ, પછી જે રિઝલ્ટ મળશે એ તારે ભોગવવું પડશે. ત્યારે ભગવાન માયાદેવીને કહે છે કે હા યસ, વાંધો નહીં, એને તમે ફેસિલિટી પ્રોવાઈડ કરો. બરાબર, એને કોઈને હેરાન કરવું છે, દુઃખી કરવું છે, તો એવું પાત્ર સામે ઊભું કરો કે એ પાત્ર એ બીજા એના પૂર્વજન્મમાં કોઈકને હેરાન કરેલા છે તો એના કર્મના ફળ અત્યારે એના પૂરા કરો, એની સામે લાવીને મૂકો, જેથી એ જે તે પાત્રના કર્મના ફળ પૂરા થાય. અને આ ભાઈએ જે તમોગુણી ઈચ્છા કરી છે અને એને જે ઈચ્છા કરી છે એટલે એના નવા કર્મ છે ચાલુ થાય. એક જ મિનિટ. નીચે વાઈફાઈ બંધ છે એવું છે, ચાર્જિંગ ઓછું છે. ઓકે, તો જીવ ઈચ્છા કરી શકે, માયાદેવી ફેસિલિટી પ્રોવાઈડર છે અને ભગવાન સેન્કશનર છે. પણ જરૂરી નથી. પરમાત્મા ચેક કરે છે કે જીવ એની ઈચ્છા પૂરી કરવા લાયક છે કે નહીં. બરાબર, જેમ કે કોઈ બાળક છે એ એના પિતાજીને કે પપ્પા પપ્પા આઈસ્ક્રીમ ખાવો છે, તો પપ્પા વિચાર કરે કે ભાઈ આઈસ્ક્રીમ થી અત્યારે શરદી થાય એવું છે, શિયાળાનું વાતાવરણ છે તો બેટા ના ખાવું જોઈએ, ઉનાળો છે વાંધો ને લઈ દઉં. બરાબર, તો એ જીવની ઈચ્છા ક્યારે પૂરી કરી, કેવી રીતના કરવી, એ ભગવાન નક્કી કરી શકે છે. પણ છતાં કોઈ બાળક છે ખૂબ જીદે ભરાય શિયાળામાં, પણ ના ના ગમે એમ કરીને મને ખવડાવો, નહીતર હું આમ કરીશ, હું તેમ કરીશ, આલોટવા માંડે, તો પપ્પા શું કે ભાઈ તો વાંધો ને, તો તું ખા, પણ બેટા હેરાન તું થઈ, શરદી થશે, ઉધરસ થશે, કફ થશે, બરાબર, તો દુખી તું થવાનો છે, એની જવાબદારી તારી છે. તો કોઈ એમ કહી શકે કે આ બધા માટે જવાબદાર છે પપ્પા છે, કારણ કે પપ્પાએ પૈસા આપ્યા તો આઈસ્ક્રીમ લીધું ને. બરાબર, પપ્પાએ એને ફેસિલિટી પ્રોવાઈડ કરી છે તો એને કર્યું ને. બરાબર, એટલે આવું કોઈ કહી શકે જે અજ્ઞાની છે, એ જેનામાં બુદ્ધિ નથી, એ આવું કહી શકે કે હા આના માટે પપ્પા જવાબદાર છે કારણ કે એને શરદી થઈ છે. બરાબર, પણ હકીકતે એના માટે જવાબદાર છે જે તે જીવ જવાબદાર છે, કારણ કે પપ્પાએ તો રોક્યા છે. પણ પછી છેલ્લે તો જેમ ભગવાન છે એ જીવની સ્વતંત્ર ઈચ્છાઓમાં દખલગીરી કરતા નથી. બરાબર, એટલે અહીંયા એ સમજવાની આપણે જરૂર છે કે અજ્ઞાનના કારણે આપણને એવું લાગે કે ભગવાન છે એ આપણા માટે કઈ વિશેષ પરિસ્થિતિ ઊભી કરે, પણ ભગવાન કોઈ માટે કોઈ વિશેષ પરિસ્થિતિ ઊભી નથી કરતા. ભગવાન ક્યારે સ્વતંત્ર ઈચ્છાઓમાં દખલગીરી નથી કરતા. બરાબર, ભગવાન હંમેશા તટસ્થ રહે છે. બરાબર, તો ભગવાન ક્યારેક વિશેષ ચિંતા કરે છે, ક્યારે? જ્યારે કોઈ જીવ કૃષ્ણ પાસે જવાની ઈચ્છા કરે ને, તો ભગવાન વિશેષ ચિંતા કરે. અને ત્યારે ભગવાન છે એની થોડીક ઈચ્છામાં દખલગીરી પણ કરે છે. જ્યારે કોઈ એમ કે ને કે મારે કૃષ્ણને પામવા છે, અને સાથે સાથે ભક્તિમાં ઉન્નત થયા પછી કોઈ ભૌતિક ઈચ્છાઓ કરે તો ભગવાન પૂરી નથી કરતા. ઇવન એવું પણ બને કે ભક્તિમાં ઉન્નત થયા પછી એવી કોઈ વસ્તુ તમારી પાસે હોય કે જેમાં તમને ખૂબ આસક્તિ હોય. બરાબર, તમારી પાસે ધન હોય, રૂપિયા હોય, પૈસા, તમારું એવું કોઈ રિલેટિવ હોય કે જેમાં તમને ખૂબ આસક્તિ હોય, તો ભગવાનને એવું લાગે ને કે આ મારો ભક્ત છે એને આમાં ખૂબ આસક્તિ રહેશે, અને આ મૃત્યુ સમય સુધી આની આસક્તિ આમાં જ રહેશે. ભક્તિ તો કરે છે પણ આસક્તિ આની ઓછી નહીં થાય, અને આનું પતન થશે જેમ ભરત રાજાનું થયું હતું, તો ભગવાન એ વસ્તુ લઈ પણ લે તમારી પાસેથી. બરાબર, કારણ કે ભગવાન એવું ઈચ્છે છે કે આ જ જન્મમાં તમે ભગવત ધામ જતા રહ્યો. બરાબર, બીજો ચાન્સ બરાબર આપણે લેવો નથી. એટલે ભગવાન છે એ જયારે તમે એવું કહો, બરાબર, કે હું ભગવાનનો ભક્ત, તો ભગવાન તમારી ઈચ્છામાં થોડીક દખલગીરી ત્યારે કરે, બાકી ભૌતિક ભોગ ભોગવવામાં ભગવાન ક્યારેય ઈચ્છામાં દખલગીરી કરતા નથી. આની પહેલા આપણે એક એક્ઝામ્પલ આપ્યું હતું કે નરેન્દ્ર મોદી ધારો કે પીએમ હોય, પ્રાઇમ મિનિસ્ટર હોય, પ્રેસિડેન્ટ હોય, વોટેવર હોય, જે 100 વ્યક્તિ હોય દેશની અંદર, તો દેશમાં બધી વ્યવસ્થા ઊભી કરે. બરાબર, નિયમો બનાવે, સારા રોડ બનાવે, રસ્તાઓ બનાવે, બધા લોકોની જરૂરિયાતો પૂરી પાડે.
બરાબર, પણ જે પ્રેસિડેન્ટ હોય, ન્યાયતંત્ર જવાબદાર નથી કોઈ વ્યક્તિ ચોરી કરે તો. ન્યાયતંત્રએ જેલ પણ બનાવી છે, ન્યાયતંત્રએ ગાર્ડન પણ બનાવ્યા છે. બરાબર, તો હવે એ તો ડિપેન્ડ કરશે જીવ. બરાબર, એટલે તમે સમજો આનું ઉદાહરણ કે ધારો કે પરમાત્મા છે એ ગવર્મેન્ટ છે ઉપર, બરાબર, અને માયાદેવી એટલે કે જે તે સ્ટેટની, જે તે સિટીની જે ઓથોરિટી, નગરપાલિકા, જે તમને ફેસિલિટી પ્રોવાઈડ કરી રહી છે. બરાબર, ફેસિલિટી. ગવર્મેન્ટ તો એવું ઈચ્છે છે કે તમે દારૂ પીવો નહીં, તમે આલ્કોહોલ લો નહીં, ગવર્મેન્ટ કહે છે. પણ છતાંય કોઈ જીવ કે પીવો છે તો માયાદેવી દ્વારા ફેસિલિટી પ્રોવાઈડ થાય. બરાબર, તો પબ છે, દારૂખાના છે, આ બધું પણ છે, અને સાથે સાથે ગાર્ડન છે, મંદિર પણ છે. તો નક્કી કોને કરવાનું છે? નાગરિકે નક્કી કરવાનું, મારે મંદિરે જવું છે, બરાબર, કે મારે ડાન્સ બારમાં જવું છે. હવે આના માટે જવાબદાર તમે ગવર્મેન્ટને ઠેરવી શકતા નથી, કારણ કે તમે ઈચ્છા કરો છો એટલે ગવર્મેન્ટ એવી ફેસિલિટી પ્રોવાઈડ કરે છે. ધારો કે કોઈ જીવ ઈચ્છા જ ના કરે કે ભાઈ ચાલો અમારે દારૂ પીવો જ નથી, અમે છોડીએ છીએ, તો પછી ગવર્મેન્ટે બનાવવાની નથી, વાત પૂરી થઈ ગઈ. માયાદેવી એ સેન્કશન જ નહીં કરે, કારણ કે માયાદેવીનો એ બનાવવાનો કોઈ મતલબ નથી રહેતો. બરાબર, આ એક સામાન્ય ઉદાહરણથી પણ આપણે સમજી શકીએ. હવે કોઈ દારૂ પીવે, બરાબર, રાજ્યની અંદર, અને એ આલ્કોહોલ પી અને કોઈને હેરાન કરે, દુખી કરે, તો ન્યાયતંત્ર એને પનિશમેન્ટ કરશે. હવે એના માટે સરકાર જવાબદાર નથી. સરકારે તો તમને કીધું જ છે કે ના પીવું જોઈએ, શાસ્ત્રમાં લખીને આપ્યું છે ના પીવું જોઈએ, ડોક્ટરો તમને સમજાવે છે કે ના પીવું જોઈએ, એનાથી લીવર બગડે છે, તમારું ઘર પરિવાર નાશ પામશે, બરાબર, આ બધું સમજાવે છે. પછી તમે એમ કહો કે ના પીવો જ છે, તો પછી એના માટે જવાબદાર ગવર્મેન્ટ નથી, તમે પોતે છો. બરાબર, એટલે આમ જોઈએ તો બધું ગવર્મેન્ટના કારણે છે ને. આવું વિચારી શકે ભારત દેશની અંદર જે કંઈ પણ હોય કોના કારણે છે? બાય ગવર્મેન્ટ. રૂલિંગ પાર્ટી છે એના દ્વારા જ બધું થઈ રહ્યું છે. પણ તમે એને દોષિત ના ઠેરવી શકો, કારણ કે ઈચ્છા તમારી છે, તમારે શું કરવું એ. તમે મંદિરે જઈ શકતા હતા ને, કેમ ના ગયા ભાઈ? તમે શું કામ ડાન્સ બારમાં ગયા? પછી ત્યાં રેડ પડે ને તમે પકડાઈ જાવ તો એના માટે જવાબદાર ગવર્મેન્ટ નથી, તમે છો. ઓકે, તો આ રીતના આત્મા અને પરમાત્મા, જે મેઇન જે ત્રણ કર્તાની આપણે વાત થઈ, ડુઅર, આ તફાવત છે. આત્મા શાશ્વત છે, પરમાત્મા શાશ્વત છે. પરમાત્મા આનંદ, સતચિત અને આનંદ છે. આપણે પણ સતચિત આનંદ છે, પણ આપણે માયાની અંદર છે, ભગવાન માયાની ઉપર છે. બરાબર, આપણે આપણા શરીરના જાણકાર છીએ, ક્ષેત્રજ્ઞ. ભગવાન યુનિવર્સલ બધાના શરીરના જાણકાર છે. એટલે ભગવાન છે એ જયારે તમે ખોટું કામ કરતા હોય તો ભગવાન તમને અંદરથી ગાઈડન્સ આપે છે. તમને લોકોને પણ આ અનુભવ થયો હશે, ખોટું કામ થયા પહેલા અનુભવ થયો છે ને કા પછી તો મોટા ભાગનાને થયો હોય છે, જેને ગિલ્ટી તરીકે ઓળખવામાં આવે છે. બરાબર, જયારે તમે ક્યાંક ઝઘડો કરો છો, ન બોલવાના શબ્દો બોલો છો, સાસુ વહુના ઝઘડા હોય, પિતા પુત્રના ઝઘડા હોય, આ બધું થઈ ગયા પછી તમને હૃદયમાંથી એક અવાજ આવે છે કે સાલું મેટર એટલી મોટી હતી નહીં કે જે મારું વર્તન હતું. મારું વર્તન અતિશય ખરાબ થયું અને મેં નાની એવી વાતમાં મેં સંબંધો બગાડી નાખ્યા, પણ મેટર એટલી બધી મોટી નહોતી, આને શાંતિથી સુલઝાવી શકાતી હતી, પણ મેં કર્યું નહીં. આ અવાજ કોનો છે? આ પરમાત્માનો અવાજ છે. તો પરમાત્મા તમને પેલાય ગાઈડ કરે છે, પછી ગાઈડ કરે છે, પણ પેલા ગાઈડ કરતા તો તમને અવાજ નથી આવ્યો. તમે એ અવાજ સાંભળી શક્યા નથી. શું કામ? કારણ કે તમે સત્વગુણ, રજોગુણ અને તમોગુણના આવરણ નીચે છો, એટલે તમને એ અવાજ ક્લિયરલી સમજાતો નથી. જ્યારે ભગવાન કોઈ સત્વગુણી વ્યક્તિને જ્ઞાન આપે છે તો સત્વગુણી વ્યક્તિ એમ કે છે કે ના ના ના, હું બહુ સુખી છું, હું બહુ જ્ઞાની છું અને મને બધી ખબર પડે છે. તો એ પરમાત્માનો અવાજને ફોલો કરી શકતા નથી. ધારો કે હૃદયમાં બેઠા બેઠા ભગવાન છે, કોઈ સત્વગુણી વ્યક્તિ જે નિષ્કામ ના રસ્તા ઉપર ચાલતો હોય તો ભગવાન ગાઈડ અંદરથી કરતા જ હોય છે કે આ રસ્તો છે, આમાં કર્મ બંધન થાય. તો ના ના ના, મેં વાંચ્યું છે ભગવદ ગીતા, બરાબર, હું 100% પરિવારને 100% ધર્મને ફોલો કરું છું, મને ખબર પડે છે. તો અંદરથી ગાઈડ કરે છે, પણ તમને સંભળાતો શું કામ નથી? કારણ કે સત્વગુણનું આવરણ. સેમ રજોગુણનું આવરણ, સેમ તમોગુણ. તમોગુણમાં તો વ્યક્તિ, તમને ખબર છે, આપણે 14મા અધ્યાયમાં ભણીએ છીએ, પ્રમાદ, આળસ, બરાબર, અને ગાંડ પણ, આ બધા એના લક્ષણો છે. એમાં તો વ્યક્તિ અવાજ સાંભળી જ નથી શકતો, કારણ કે એ કામ, ક્રોધ, લોભ, મોહથી ડૂબેલો માણસ છે. ભગવાન હંમેશા અંદરથી ગાઈડ કરે છે, બરાબર. તો જીવ છે સાંભળી શકતો નથી. તો હવે આગળ ભગવાન કહે છે કે આ જે સત્વગુણ, રજોગુણ, આ જે ત્રણ પ્રકારના જે કરતા જોયા, જીવ, માયાદેવી અને સ્વયં ભગવાન, તો જો કોઈ મનુષ્ય ક્યારે સમજી શકે? તો કે અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી કોઈ પ્રબુદ્ધ થઈ જાય. અવિદ્યાનો નષ્ટ કરનારું જ્ઞાન,
કયું જ્ઞાન છે અવિદ્યાને નષ્ટ કરે એ? તો કે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે. બરાબર. એ કોણ આપશે અવિદ્યાને? ઘરે જાતે બેસીને તમે વાંચી લેશો તો એ તમને સમજાઈ જશે? નહીં, જાતે બેસીને સમજી નહીં શકે. શ્રીમદ ભાગવતમ સ્કંદ બીજો અને અધ્યાય પહેલો, એમાં સરસ સુખદેવજી સમજાવી રહ્યા છે કે ઇવન સુખદેવજી પોતે મુક્ત આત્મા છે ને સુખદેવજી એમ કે છે કે મેં પણ આ શ્રીમદ ભાગવતમનું જ્ઞાન છે ને એ ગુરુ શિષ્ય પરંપરામાં વેદવ્યાસજી પાસેથી લીધું છે ને આ પદ્ધતિ દ્વારા આ જ્ઞાનને પ્રાપ્ત કરી શકાય છે. 8મા શ્લોકની અંદર બરાબર સ્વયં સુખદેવજી આ વસ્તુ સમજાવે છે. તો ઘરે બેસીને આપણે વાંચીએ અને સ્વાધ્યાય કહેવાય, પણ સાથે સાથે શ્રવણ છે બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે નવધા ભક્તિનું પહેલું પગથિયું છે શ્રવણ છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. બરાબર. શ્રીમદ ભાગવતમમાં છે 7મા સ્કંદની અંદર જયારે પ્રહલાદ મહારાજ જ્ઞાન આપી રહ્યા છે. બરાબર. શ્રવણ વેરી ઇમ્પોર્ટન્ટ. તમે ક્લાસ એટેન્ડ કરો, લેવલ 1, 2, 3 સાથે સાથે રીડિંગ કરો, ત્યારે તમે ભગવદ્ ગીતા સમજી શકશો. બાકી એ જ્ઞાન પ્રગટ થાય નહીં. કારણ કે અધિકારી પુરુષ ગુરુ શિષ્ય પરંપરામાં જયારે જ્ઞાન આપે, આપણે શું કામ આપણે મંગલાચરણનો પહેલો શ્લોક શું છે? ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા. હું અજ્ઞાન, હે ગુરુ મહારાજ, હું અજ્ઞાનના અંધકાર તળે ડૂબેલો છું. તિમિરાંધસ્ય, મારી આંખમાં તિમિર નામનો રોગ થયો છે જેનાથી મને અજ્ઞાનનો અંધકાર છવાયેલો છે. તો ગુરુ આવે તો શું કરે? જ્ઞાનાંજન શલાકયા. જ્ઞાન અંજન, ખબર છે ને ઓલું આપણે કે આંખમાં આંજી અને અંજન કહેવાય, અને એમાં એક નાની એવી સ્ટીક હોય, સળી હોય. તમને જામનગરનો સુરમો તમને યાદ હશે, જામનગરનો ફેમસ છે. એની અંદર સ્ટીક બોળી પછી આમ લગાડતા હોય બ્લેક કલરનો. સુરમો કે હોયરો કે આવું કઈક અલગ અલગ નામ છે એનું. પણ એ અંજન સલાકા, જે સલાકા જે છે એના ઉપર જ્ઞાનનું અંજન લગાડીને જયારે તમારી આંખમાં આંજવામાં આવે, કોણ આંજી દે? ગુરુ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા. તો શું થાય? ચક્ષુર ઉન્મીલિતમ યેન, ત્યારે તમારી આંખ ખુલી જાય છે. ચક્ષુર તસ્મે શ્રી ગુરુવે નમઃ. આવા ગુરુને હું નમસ્કાર કરું છું. આ પહેલો શ્લોક આપણે રોજે લઈએ છીએ, એવરી ડે. કારણ કે એ ગુરુના શરણે જશું તો એ જ્ઞાન દ્વારા જ્ઞાનનું અંજન સલાકા ઉપર લગાડીને તમારી મારી આંખમાં જયારે લગાડશે ને ત્યારે, બાકી એકલા ભગવદ્ ગીતા વાંચી લો તમે, મેં વાંચી જ છે પેલા ભગવદ્ ગીતા, કાંઈ સમજાતું નહોતું. આખી ભગવદ્ ગીતાના બરાબર શ્લોકો વાંચે તો આપણે ખબર જ ના પડે કે આમાં કનેક્શન કેવી રીતના છે, આપણને કેવી રીતના લાગવું પડે, કઈ ખબર ના પડે. છેલ્લે કંટાળીને આપણે મૂકી દઈએ છીએ. મોટા ભાગના ભગવદ્ ગીતા વાંચવાનું ચાલુ કરે, કંટાળીને મૂકી દે. એ ઇન્ટરેસ્ટ, એ રસ એમાં આવતો નથી. પણ જયારે આપણે ગુરુ શિષ્ય પરંપરામાં ભગવદ્ ગીતા વાંચીએ તો આખી ભગવદ્ ગીતા આમ વાર્તા જેવું લાગે, આપ સરસ સ્ટોરી જેવું લાગે. એક પછી એક સ્ટોરી આવતી હોય અને એકદમ કનેક્ટિંગમાં જ્ઞાન આવતું હોય. બરાબર. બાકી તમને કેમ ખબર પડે? તમે મને એમ કહો આ છેલ્લા જે તમે 3 શ્લોક જોયા છે, બરાબર, હું તમારી સામે આ 13, 14 ને 15 તમે જોઈ લો, તમને એ કઈ રીતના ખબર પડે કે આ 3 કર્તાના શ્લોક છે? ત્યાં હેડિંગમાં ક્યાંય લખેલું નથી આ 3 કર્તાના શ્લોક છે. તમે વાંચી લો તમારી રીતના, તમને ખબર નહીં પડે કે આ 3 કર્તા માટેના શ્લોક છે. અને આ 3 શ્લોકનું કનેક્શન છે એ આગળ જે ચર્ચા થઈ એની સાથે છે. બરાબર. તમને એવું લાગશે કે આ કઈક જુદું ચાલુ થયું 13મા શ્લોકથી, પણ એ જુદું નથી. કારણ કે આ અધ્યાયનું નામ છે કૃષ્ણ ભાવના કર્મયોગ. એ કર્મ કરે કરતા, બરાબર, તો કર્તાને જાણવાનો છે. એટલે ભગવાન આ અધ્યાયની અંદર એ કર્તા જે છે, કર્મ કરનારો, એ જ્ઞાન એ હોવું જોઈએ કે 3 પ્રકારના કર્તા છે. અને આ જયારે જ્ઞાન છે ત્યારે વ્યક્તિ કોઈ કર્મ કરે છે તો એ બંધન થતું નથી. એ જ આ અધ્યાયમાંથી ભણવાનું છે. એટલે ભગવાને 3 કર્તા વિશે વાત કરી છે. પણ એમનેમ તમે 3 શ્લોક વાંચી લો ભગવદ્ ગીતા ખોલીને, તમને એ નહીં ખબર પડે કે આમાં 3 કર્તાની ચર્ચા છે. કે પહેલો શ્લોક છે જીવ માટેનો છે, બીજો શ્લોક છે પ્રકૃતિ 2nd નંબરનો કર્તા, અને ત્રીજો છે સ્વયં પરમાત્મા, એ 3જા નંબરના અલ્ટિમેટ સુપ્રીમ કર્તા. એ આપણે સમજી શકતા નથી ડાયરેક્ટ વાંચવાથી. એટલા માટે ગુરુ શરણ ખૂબ જરૂરી છે, આશ્રય ખૂબ જરૂરી છે, જેથી આપણે ભગવદ્ ગીતાને સરળતાથી સમજી શકાય. મેં તમને એક ઉદાહરણ આપ્યું, આવું આખું ભગવદ્ ગીતામાં ઘણું બધું છે. હું તમને ખાલી એટલું કહું, તમે ભગવદ્ ગીતા કેટલી વખત વાંચી હશે? તમને ક્યારે ખબર પડી કે પહેલા અધ્યાયની અંદર અર્જુનના યુદ્ધ ના કરવાના 4 કારણ છે? તમે વાંચી લો તમારી રીતના, તમને 4 કારણ કે મળે તો મને કહો. તમે ડિફરન્શિએટ જ નહીં કરી શકો.
બરાબર. આજે તમે લેવલ 1 ને 2 તમે કરો છો. હવે હું તમને એમ કહું પહેલા અધ્યાયમાં શું આવે તો તમે તરત બોલશો. પહેલો અધ્યાયમાં એટલે પ્રભુજી 3 વ્યક્તિની મનસ્થિતિ છે. બરાબર. ધૃતરાષ્ટ્ર, દુર્યોધન, અર્જુન. પછી સૈન્ય નિરીક્ષણ, શંખનાદ અને અર્જુનના યુદ્ધ ના કરવાના કારણો. પ્રભુજી આટલું છે એટલે આ અધ્યાય પૂરો. એકદમ સરળતાથી તમે કહી શકો કે આ અધ્યાયમાં પ્રભુજી આટલું છે. તમારે મેળે વાંચી લેજો. બરાબર. આ એક ક્લાસ એટેન્ડ કર્યા વગર તમને ખબર પડે તો મને ગોતીને બતાવો ક્યાં એ 4 કારણો છે. બરાબર ને? એટલા માટે ભગવાને ચોથા અધ્યાયમાં કીધું આપણને એવમ પરંપરા પ્રાપ્તિ ઇમમ રાજર્ષયો વિદુ. મારું જ્ઞાન માત્ર પરંપરા દ્વારા જ આગળ જશે, એના વગર જશે જ નહીં. એટલે ખૂબ જરૂરી છે કે જાતે વાંચીએ તો બરાબર છે, વાંચવું જોઈએ, રીડિંગ કરવું જોઈએ, પણ એક અધિકારી પુરુષ ગુરુ શિષ્ય પરંપરામાં આવતા હોય હંમેશા એના ગાઈડન્સ નીચે વાંચવું જોઈએ. અને એવું નહીં કરો ને તો તમે અર્થનો અનર્થ કરશો. જે લોકો અમુક તમે જો સમાજની અંદર અમુક પરિવાર છે, અમુક ધર્મના લોકો ચાલી રહ્યા છે, ભગવદ ગીતાને માને છે, પણ મૂળ મુદ્દો શું છે? ગુરુ છત્ર છાયા નથી, પરંપરા નથી, એટલે સમજી ના શક્યા આખી ભગવદ ગીતામાં આનો સાર શું છે. બરાબર. ધારો કે હું તમને કહું કે ભગવાન 16મા શ્લોકમાં એમ કે છે કે અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી બધું પ્રબુદ્ધ થઈ જાય અને દિવસે સૂર્ય ઉગે એવી રીતના બધું પ્રકાશિત થાય. અંધારામાં તમે જો સાયકલ પણ કાળી, હાથી પણ કાળો, માણસ પણ કાળો, વસ્તુ પણ કાળી. અંધારામાં રાત્રે તમે જો બધું બ્લેક લાગે ને. અદ્વૈતવાદીઓનું આવું છે. અદ્વૈતવાદીઓ એટલે એક, બધું એક, આત્મા ને પરમાત્મા એક, આત્મા ને આત્મા એક. એકચ્યુઅલી એના જીવનમાં અંધકાર છે એટલે સમજી નથી શકતા. બધું એક એક એક. નમો નારાયણ. તમે નારાયણ, હું નારાયણ. આપણે બધા એક જ છીએ, માયામાં પડી ગયા છીએ. માયાનો પડદો જેવો હટશે તમને ખબર પડી જશે. શું? તો કે આપણે જ ભગવાન છીએ. ભગવાનને બહાર શોધ કરવાની જરૂર નથી. નમો નારાયણ, દરિદ્ર નારાયણ, રૂપિયાવાળા નારાયણ ને દર્દી નારાયણ ને કેટલા અલગ અલગ નારાયણની વેરાયટી આ લોકોએ બહાર પાડી છે માયાવાદી હોય. શું કામ ભાઈ? કારણ કે ગુરુ શિષ્ય પરંપરામાં પ્રોપર જ્ઞાન મળ્યું નહીં. એટલે છેલ્લે શું લઈ લીધું તો કે ભાઈ બસ નારાયણ આ જ છે, માનવ સેવા પ્રભુ સેવા. બીજે કોઈ નારાયણ ભગવાન જેવું કઈ જ નથી. બસ જીવોની સેવા કરો. માનવ સેવા એ પ્રભુ સેવા. હવે માનવ સેવા એ પ્રભુ સેવા હોય તો આખી ભગવદ ગીતાના 700 શ્લોક જે છે એ સંપૂર્ણ વૈદિક સાહિત્યનો જે સાર રૂપ ગ્રંથ શ્રીમદ ભગવદ ગીતાનો એક શ્લોક મને એવો બતાવો જેમાં ભગવાન એવું કીધું હોય કે માનવ સેવા એ પ્રભુ સેવા છે એટલે તમારે મારી સેવા કરવાની જરૂર નથી. કે જ્યારે ભગવાને તો 2 વખત એવું કીધું છે, 9મા અધ્યાયમાં અને 18મા અધ્યાયમાં. શું? મન્મના ભવ મદ્ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. ભગવાન તો એમ કે છે મધ્યાજી મારી પૂજા કરો, મામ નમસ્કુરુ મને નમસ્કાર કરો, મનમના મારામાં મન લગાડો. ભગવાન તો એવું કીધું. ભગવાન એવું ના કીધું કે માનવ સેવા એ પૂજા છે, તમે મનુષ્યોની પૂજા કરો, તમે એનામાં મન લગાડો, માનવ સેવામાં મન લગાડો. ભગવાને તો બહુ ક્લિયરલી કીધું મન્મના ભવ મદ્ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. કારણ કે ભગવાનને ખબર છે કે એના સિવાય બધામાં બંધન છે. બરાબર. તો લોકો આ વસ્તુ આટલો ક્લિયર કટ શ્લોક હોવા છતાં પણ લોકો સમજી શકતા નથી. વાય? કારણ કે ગુરુ શિષ્ય પરંપરામાં જ્ઞાન નથી એટલે સમજી શકતા નથી. બરાબર. તો આપણા પપ્પા હોય ને એને જ આપણે પપ્પા કહેવાના હોય. તો આપણા પપ્પા આવીને આપણને એમ કે મારી પૂજા કરવાની છે, હું તારો બાપ છું, તેમાં આપણે કઈ ખોટું લગાડવાનું ના હોય. આપણે ખોટું લાગી જાય. કેટલા બધાને ખોટું લાગે. કૃષ્ણ જયારે ભગવદ ગીતામાં એમ કે છે કે મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય, કે મારાથી શ્રેષ્ઠ એવું કોઈ છે જ નહીં. તો કેટલાને ખોટું લાગી જાય. અરે ખોટું શું લગાડવાનું? તમારા પિતાજી તમને એમ કે હું તમારો પિતા છું, ખોટું શું લાગે? તમે ભટકી ગયા છો ત્યારે તમારા પિતાજી તમને આવીને હાથ પકડીને કે બેટા તું ભટકી ગયો છે, હું તારો પિતાજી છું, તું પાછો મારી પાસે આવી જા. બરાબર. તારા બધા દુઃખનું નિવારણ થઈ જશે. તો ખોટું શું છે? બરાબર. પણ અહંકારના કારણે લોકો એ સ્વીકારી નથી શકતા, માયાદેવીના કારણે. એટલે જયારે આ દિવ્ય જ્ઞાન આપણા હૃદયમાં પ્રગટ થાય, દિવ્ય જ્ઞાન હૃદય પ્રકાશિતો પ્રેમ ભક્તિ જહા હોય તે અવિદ્યા વિનાશયાતે. જયારે આપણે સવારમાં ગુરુ પૂજા ગાઈએ છીએ, બરાબર, હૃદયમાં જયારે પ્રેમ ભક્તિ પ્રગટ થાય, દિવ્ય જ્ઞાન જયારે પ્રગટ થાય તો અવિદ્યા વિનાશયાતે, અવિદ્યા બધી નીકળી જાય છે. જેમ ભગવાન એ કહે છે સેમ વસ્તુ. બરાબર. તો એ ખૂબ જરૂરી છે. દિવ્ય જ્ઞાન ભગવાનનું પ્રાપ્ત થવું ગુરુ શિષ્ય પરંપરામાં. ઓકે. તો આ વાત થઈ 3 પ્રકારના કરતા. અને હવે ભગવાન આગળ જે વાત કરી રહ્યા છે પરમાત્મા ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને મુક્તિ, 17 થી લઈને 26 શ્લોક. એમાં ભગવાન આગળ કહે છે કે જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા, આશ્રય 4 વસ્તુની વાત છે.
બુદ્ધિ, મન, શ્રદ્ધા, આશ્રય બધું કોનામાં સ્થિર છે? મારામાં. બરાબર. ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયો, ત્યારે એના બધા ડાઉટ ક્લિયર અને સીધો મુક્તિ પંથે. કોણ મુક્તિ મેળવે છે? ભગવત ધામ કોણ જશે? બધા સંશયોથી વિશુદ્ધ હોય એ વ્યક્તિ. કોઈ પણ પ્રકારના ડાઉટ કૃષ્ણ પ્રત્યે ના હોય. અચ્છા, કોઈ પણ પ્રકારના ડાઉટ ક્યારે ના હોય? તો કે એને પૂર્ણ જ્ઞાન થાય તો. આ શ્લોકને ઊંધેથી વાંચો એટલે તમને સમજાશે. બરાબર. કોઈ સંશયો હોય તો ધામમાં નહીં જઈ શકાય. તો સંશયો કેવી રીતના નીકળે? તો કે પૂર્ણ જ્ઞાન દ્વારા. અચ્છા, પૂર્ણ જ્ઞાન ક્યારે પ્રાપ્ત થશે કોઈ વ્યક્તિને પૂર્ણ જ્ઞાન? તો કે જ્યારે એ વ્યક્તિની બુદ્ધિ, મન, શ્રદ્ધા, આશ્રય ભગવાનમાં સ્થિર થાય તો. ત્યાં સુધી એ વ્યક્તિને પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થતું નથી. એટલે ભગવાન આ શું કહે છે? બુદ્ધિ, મન, શ્રદ્ધા, આશ્રય કોનામાં સ્થિર કરવાનું? મારામાં. ભગવાન એવું કહે છે નિરાકારમાં સ્થિર કરો. આખી ભગવદ ગીતામાં એક શ્લોક એવો છે નિરાકારમાં નહીં. છતાં પણ લોકો નિરાકારની ઉપાસના, નિર્વિશેષ ઉપાસના, બરાબર બ્રહ્મની ઉપાસના કરી રહ્યા છે. ઓકે, તો બુદ્ધિ કઈ રીતના ભગવાનમાં લાગે? ભગવદ ગીતા વાંચીએ, પછી અત્યારે જે ચર્ચા થાય છે, ચર્ચા તમે બીજા સાથે કરો, એનું ચિંતન કરો, સમજવાની કોશિશ કરો, ક્લાસ એટેન્ડ કરો, ક્વિઝ સોલ્વ કરો. શું કામ ક્વિઝ તમને આપી છે બધાને? કે જેથી તમારી બુદ્ધિ એમાં લાગે. બરાબર. ક્વિઝ. મન કઈ રીતના? જપ કરીએ, ચિંતન કરીએ, કીર્તન કરીએ. મન. શ્રદ્ધા કઈ રીતના? ભોગ લગાડીએ, મંદિરમાં જઈએ, બરાબર. એનાથી આપણી શ્રદ્ધા સ્થિર થાય. અને આશ્રય, માનવું પડે કે ઘરના મુખિયા છે કૃષ્ણ છે, મારા માલિક છે કૃષ્ણ છે. સંપૂર્ણ આશ્રય કૃષ્ણ ઉપર હોવો જોઈએ. બરાબર ને? તો ભગવાન કહે છે કે સ્થિર બુદ્ધિ થશે, બરાબર, ભગવાનમાં સ્થિર થશે અને ત્યારે એને પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થશે. કોઈ પણ પ્રકારના ડાઉટ વગર મારી પાસે આવશે. ઘણા બધા સંપ્રદાયો છે અત્યારે સમાજની અંદર કે જે પોતાના પૂર્ણ પુરુષોત્તમ એસ્ટાબ્લિશ કરવા માટે મથી રહ્યા છે. બરાબર. પણ ભગવદ ગીતાની જો યથારૂપ ભગવદ ગીતા કોઈ વાંચી લે પ્રભુપાદની, તો આ કહેવાતી બધી દુકાનો છે બંધ થઈ જાય. બરાબર. જે કઈ આ દુકાનો, જે ગોરખ ધંધા ખોલીને જે બધા બેઠા છે પાખંડી, એ બધા બંધ થઈ જાય જો કોઈ પ્રભુપાદની ભગવદ ગીતાના 700 શ્લોક બરાબર સમજી લે તો એને ખ્યાલ આવી જાય. બરાબર. એટલે સમજવાની જરૂર છે. ભગવાન છે એ વાતનું એ ખંડન કરે છે કે મુક્તિ પંથે આવવું હોય તો મારામાં સ્થિર કરવાનું છે, ઊંધા પાટે ચડવાનું નથી. બાકી તો યે થા મામ પ્રપદ્યતે તામ તથૈવમ ભજામ્યહમ. તમે જેવી રીતના મને રેસિપ્રોકેટ કરશો, તમે મને પૂર્ણ પુરુષોત્તમ માનશો, તો ભગવાન કહે કે હું એવું જ્ઞાન આપીશ, તમારા માટે વ્યવસ્થા કરીશ. આજે આપણે 90 પાર્ટિસિપન્ટ સવારમાં બેઠા બેઠા ભગવદ ગીતાનું જ્ઞાન લઈએ છીએ. શું કામ? કારણ કે તમે લોકોએ ઈચ્છા કરી હતી હૃદયમાં કે ભાઈ અમારે ભગવદ ગીતા જાણવી છે. તો ભગવાન કે ઇટ્સ ઓકે, હું વ્યવસ્થા કરું છું. બરાબર. ભગવાન એમના શુદ્ધ ભક્ત, બરાબર, મારા ગુરુ મહારાજને મોકલ્યા મેંગલુરુ. કોવિડના સમયમાં મેંગલુરુ ગયા, મંદિર બંધ, કારણ કે કોવિડનો સમય, લોકડાઉન. બરાબર. ગુરુ મહારાજ ગયા અને એમના પ્રિય શિષ્ય નામાનિષ્ઠા પ્રભુને મળ્યા, વાત કરી અને એમને કીધું ગુરુ મહારાજે કે ભાઈ આખી દુનિયા છે અત્યારે કોવિડની અંદર, જો બીજા સ્કૂલના ક્લાસે ચાલતા હતા, ઝૂમ ઉપર બધું ચાલતું હતું, કોલેજના, સ્કૂલના, આઈટી સેક્ટર કામ કરી રહ્યું હતું ઝૂમ ઉપર ઘરે બેઠા બેઠા. તો ગુરુ મહારાજે ત્યારે કહ્યું કે આ બધા આઈટી સેક્ટરનો ઉપયોગ કરે છે, બરાબર, આઈટી સેક્ટર વાળા ટીચરો બધા ક્લાસ બધા ચાલુ છે, બિઝનેસ ચાલુ છે ઓનલાઈન ઘણા બધાના. તો આપણે શું કામ એ ઝૂમ નો ઉપયોગ કરી અને ઘરે ઘરે ભગવાનના જ્ઞાનનો પ્રચાર ના કરી શકીએ? બરાબર. ત્યારે એ જ્ઞાન મારા ગુરુ મહારાજના હૃદયમાં ભગવાન આપ્યું. એ મારા ગુરુ મહારાજે નામાનિષ્ઠા પ્રભુના હૃદયમાં જ્ઞાન આપ્યું. નામાનિષ્ઠા પ્રભુને કીધું ચાલુ કરો. ત્યારે પહેલી લેંગ્વેજ ઇંગ્લિશમાં ક્લાસ ચાલુ કર્યો. તો નામાનિષ્ઠા પ્રભુને એવું હતું કે કેટલાક પાર્ટિસિપન્ટ થાય, બહુ નહીં થાય, કોઈ ટીચરો હતા નહીં. શરૂઆત કરી, થોડું ઘણું એમનો ત્યાં કે પ્રચાર પ્રસાર કર્યો. ઇંગ્લિશમાં આ લેવલ 1 ચાલુ થયું અને પહેલી જ બેચની અંદર 1000 પાર્ટિસિપન્ટ થી ચાલુ થયું. 1000 પાર્ટિસિપન્ટ ડાયરેક્ટ. બરાબર. પછી તો આજે અલગ અલગ 12 થી 15 લેંગ્વેજ ની અંદર આ ક્લાસ ચાલી રહ્યા છે. 12 લેંગ્વેજ, 12 અલગ અલગ ભાષામાં. ખાલી ભારત નહીં, ઓલ ઓવર ધ વર્લ્ડ. બરાબર. વિશ્વના કેટલાય બધા દેશોમાં કેટલાય બધા આપણા એવા ટીચરો છે કે એ ગુજરાતી ક્લાસ છે એ આઉટ કન્ટ્રીમાં બેઠા બેઠા લઈ રહ્યા છે. જેમ કે વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુ છે, અબુધાબીમાં છે, ક્લાસ લઈ રહ્યા છે લેવલ 2 ગુજરાતીનો સાંજે. બરાબર. જોડાયેલા છે ક્યાં? મેંગલુરુમાં, રાધા ગોવિંદજીના આશ્રમે. બરાબર. તમે જોવો છો આખું ક્યાં રાધા ગોવિંદ બેઠા છે અને ક્યાં આપણે બેઠા છીએ. હજારો કિલોમીટર આપણે દૂર છીએ. તમે બધા ક્યાં બેઠા છો, હું અત્યારે ક્યાં બેઠો છું. બરાબર. અને તમારા હૃદયમાં જે ઈચ્છા થઈ હતી કે ના કૃષ્ણને જાણવા છે, બરાબર, અને આજે જો આપણા બધાની ઈચ્છા પૂરી થાય છે. તો
ભગવાન છે એ તમે જે રીતના રેસિપ્રોકેટ કરશો તો ભગવાન એ રીતના આપણી ઈચ્છા પૂરી કરશે. બરાબર, તમે રેસિપ્રોકેટ જે રીતના કરવું હોય એટલે આંખ ખોલો. મનુષ્ય જીવન બીજી વાર મળવાનો નથી, એટલે ક્યાંય આવી જગ્યાએ ક્યાંય ફસાયેલા હોય તો ત્યાંથી નીકળો. બરાબર, કહેવાતા પાખંડમાંથી. ઓકે, તો જ્યારે આ જ્ઞાન પ્રગટ થાય છે ત્યારે બધું ક્લિયર, નીટ એન્ડ ક્લીન, બધું ચોખ્ખું દેખાવા માંડે છે મારે શું કરવાનું છે. અને જ્યારે આવું થાય ત્યારે વ્યક્તિ છે પંડિત બને છે. પંડિતની વ્યાખ્યા ભગવાન આપે છે 18મા શ્લોકમાં. વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તિની શુનિ ચેવ સોપાકે ચ પંડિતા સમદર્શિન. વિનમ્ર સાધુઓ યથા જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનય બ્રાહ્મણ, ગાય, હાથી, કૂતરો અને ચંડાલ, 5 વસ્તુની વાત છે, વ્યક્તિ વિશેષની વાત છે. આ પાંચેયને સમાન ગણે છે, સેમ. એનો મતલબ એવો કે હાથી જાતો હોય તો એવું કે કૂતરો જાય છે, બ્રાહ્મણ જાતો હોય તો એવું કે ચાંડાલ જાય છે. આવું બધું સમાન કીધું છે અહીંયા. સમાન મતલબ એવું નહીં કે એ ખબર છે જે તે વ્યક્તિને ભગવદ્ ગીતા વાંચીને કે બધામાં જીવાત્મા છે, આત્મા છે બધામાં. કર્મ અનુસાર બધાને અલગ અલગ શરીર મળ્યા છે, આ એને ખબર પડી જાય છે. એવું નહીં કે હાથી જોઈને એમ કહેશે કે આ કૂતરો છે, ગાય જોઈને એમ કહેશે કે હાથી આયલો જાય છે. આંધળો નથી થઈ જતો ભગવદ્ ગીતા વાંચીને વ્યક્તિ. સ્પિરિચ્યુઅલ લેવલ ઉપર વાત કરે છે. બરાબર, અને બધાને સમાન ગણે છે. પણ એવું નહીં કે ચાલો બ્રાહ્મણ હોય તો એને ઘરમાં બેસાડીને આપણે એને વૈષ્ણવ ભોજ બ્રાહ્મણ ભોજ કરાવીએ, કૂતરાને ઘરમાં લાવીને ના બેસાડવાનો હોય. બરાબર, આ પણ એને ખબર પડે છે, ભેદ કરતા એને ખ્યાલ આવે છે. બાકી જો જ્યાં સુધી વ્યક્તિ ને આ શ્લોક હૃદયમાં ઉતરે નહીં, ભગવદ્ ગીતાનું જ્ઞાન હૃદયમાં ના ઉતરે, તો તમે ગમે એટલો પ્રચાર કરી લો, હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ, હિન્દુ ચીની ભાઈ ભાઈ, વસુધૈવ કુટુંબકમ, વર્ષોથી આપણે વાંચતા આવીએ છીએ ને. આપણે વાંચતા હતા ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. આવું વાંચ્યું જ તમે લોકોએ? અમારે આવતું ગુજરાતીની બધી ચોપડીઓમાં શરૂઆતમાં પ્રતિજ્ઞા આવતી. શું ભારત મારો દેશ છે ને બધા ભારતીયો મારા ભાઈ બહેન છે? થઈ ગયા બધા ભારતીયો ભાઈ બહેન છે ભારતની અંદર? હિન્દી ચીની ભાઈ ભાઈ, હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ તો દૂર રહેવા દો, એક ગામમાં રહેતા લોકો ભાઈ ભાઈ નથી થઈ શકતા. એમાંય આપણે બરાબર મારો સમાજ, મારો સમાજ, અરે એક ઘરમાં રહેતા 5 વ્યક્તિઓની વચ્ચે પણ મનમેળ નથી. બરાબર, શું કામ નથી? શું કામ ભાઈ? આ ભાઈ ભાઈ વાળી જે ફોર્મ્યુલા છે એ કામ શું કામ નથી કરતી? લોકો આટલો પ્રયત્ન કરે છે તો પણ. કારણ કે ભાઈ ભાઈ ત્યારે થાય કે તમે કોમન પિતાની વાત કરો. બરાબર ને? તમને હું એમ કહું કે તમે મારા બેન છો, તમે મારા ભાઈ છો, એ તમને ગળે ત્યારે ઉતારશે કે જ્યારે હું તમને એ સમજાવું કે આપણા બેયના પિતાજી જ એક છે, એટલે તમે મારા ભાઈ છો, એટલે તમે મારા સિસ્ટર છો. કારણ કે તમારા મારા બાપ એક છે. અહમ બીજ પ્રદહ પિતા. કોણ છે? કૃષ્ણ. હવે આ કોઈ ચર્ચા કરતું નથી. ગાંધીજીએ ખૂબ પ્રયત્ન કર્યા હિન્દુ મુસ્લિમ એકતા માટે. હાથમાં ભગવદ્ ગીતા હતી પણ ક્યારે ભગવદ્ ગીતા ખોલીને ભગવદ્ ગીતાને એઝ ઇટ ઇઝ આપવાની કોશિશ ના કરી. એકચ્યુઅલી પ્રભુપાદને ખૂબ માન હતું મહાત્મા ગાંધી પ્રત્યે, કારણ કે એટલી ભગવદ્ ગીતા હાથમાં લઈને ફરતા હતા. પછી એને ભગવદ્ ગીતા ક્યારેક ખોયલી નહીં, ભગવદ્ ગીતા મુજબ એને ક્યારેય જ્ઞાન આપ્યું પણ નહીં. બરાબર, ઉલટાનું પોતાનું ભેળસેળ કરી અને કર્મયોગને હાઇલાઇટ કરવાની કોશિશ કરી. તો પ્રભુપાદ એમને લેટર પણ લખ્યો હતો. બરાબર, કે તમે છે ને ભગવદ્ ગીતા મુજબ છે ને દેશનું રાજકારણ ચલાવવાની કોશિશ કરો. બરાબર, અને સરળ થશે. બરાબર, અને પ્રભુપાદે એને ઓફર કર્યું હતું. આપણા જે ગુરુ મહારાજ છે પ્રભુપાદ, એને મહાત્મા ગાંધીને ઓફર કર્યું હતું કે તમે આવો, અમને જોઈન કરો, અને હવે તમારું બાકીનું જીવન છે ને એ તમે ભગવદ્ ગીતા સમજી અને એનો તમારું મૃત્યુને ગ્લોરીફાય કરો. તો આવ્યા નહીં. તો પ્રભુપાદે બીજો પણ એક પ્રસ્તાવ મૂક્યો હતો કે તમે ફૂલ ટાઈમ ના આવો ને તો એટલીસ્ટ 2-3 મહિના આવો અમારી સાથે, અમે તમને છે ને ભગવદ્ ગીતા બરાબર સમજાવીએ. કારણ કે તમને ભગવદ્ ગીતા પ્રત્યે માન છે ને. બરાબર, કારણ કે અમુક વસ્તુ એનામાં ઘણું બધું પોઝિટિવ હતી મહાત્મા ગાંધીજીમાં, અને એ ગમતી હતી પ્રભુપાદને. તો એમને બોલાવ્યા હતા કે આવો, અમે તમને યથારૂપ બરાબર સમજાવીએ જેથી તમે બરાબર રૂલિંગ કરી શકશો. નહીં, આવ્યા જ નહીં. પ્રભુપાદે એને કીધું તો તમે જે દિશામાં જઈ રહ્યા છો ને તમારું મૃત્યુ ગ્લોરીફાઈંગ નહીં થાય એકચ્યુઅલી. આપણી સામે છે ને શું થયું એ. બરાબર, તો કેવો મોકો મળ્યો હતો? આમ જોઈએ તો મહાત્મા ગાંધી પાસે એવો મોકો હતો કે પ્રભુપાદના પહેલા ઇનિશિયેટ ડિસાઇપલ બનવાના હતા આપણી આચાર્ય પરંપરામાં. બરાબર, પહેલા એવા ડિસાઇપલ બને, પણ એ ચાન્સ એનો ગયો. બરાબર, આવું થાય. તો ગમે એટલું તમે કરી લો જેન્ડર ઇક્વાલિટી, અત્યારે તો જેન્ડર ઇક્વાલિટી ને સ્ત્રી ને પુરુષ બે સમાન.
બરાબર ને, અથવા કે પુરુષ સમવડી સ્ત્રી કેટલો પ્રયત્ન કરે છે, ગવર્મેન્ટ ને બધા મહિલા મોરચા વાળા બધા, પણ આમ જોવો તો ખરેખર સક્સેસ જાતું નથી. તમે અંદર ખાને કોર્પોરેટ ઓફિસોમાં જો, બરાબર, બહાર જો, તમે એ થાતું નથી. આજે રાત્રે માતાજીઓને બહાર નીકળવું હોય તો હૃદયમાં 4 વાર પ્રશ્ન આવે કે નીકળવું કે નહીં. એવા ઘણા બધા એવી જગ્યાઓ છે જ્યાં આપણે જઈ નથી શકતા. બરાબર ને, કે ખોટી વાત છે? ગમે એટલું આપણે પુરુષ સમળો સ્ત્રી કરીએ પણ થાતું નથી. શું કામ નથી થાતું? કારણ કે તમે પુરુષ સ્ત્રીને સમાન ગણવાની વાત કરો, પણ તમે એ વાત નથી કરતા કે બેના પિતા એક છે. જ્યારે તમે આ ચર્ચા કરશો ને ત્યારે સમાન ભાવના આવશે. ત્યાં સુધી એ સમાન નહીં આવે. હંમેશા ભેદભાવ રહેશે, રહેશે અને રહેશે. બરાબર. તો આગળ જે ભગવાન કહે છે 19મા શ્લોકમાં, હવે આ આત્મ સાક્ષાત્કાર પામેલો જે વ્યક્તિ હોય એની ચર્ચા આપણે ચાલુ કરી છે. એના લક્ષણો કહેવાય તો કે એના મન એકત્વ તથા સમતામાં સ્થિત હોય. એકત્વ એટલે તો કે બધામાં જીવાત્મા તરીકે જોવે છે, આત્મા બધામાં છે. અને સમતા એટલે બધાને સમાન રીતના જોવે છે. એકત્વ અને સમત્વમાં સ્થિત. એને જન્મ મૃત્યુના બંધનને પહેલેથી જીતી લીધો છે. શું કામ જન્મ મૃત્યુના બંધનને પહેલેથી જીતી લીધો છે? કારણ કે એને ખબર જ પડી ગઈ છે કે હું આ શરીર નથી, હું આત્મા છું, અને આત્માનું કોઈ મૃત્યુ નથી. આત્મા કોઈ દી જન્મતો નથી, આત્મા કોઈ દી મરતો નથી. એટલે અહીંયા ભગવાન કહે છે કે એને જન્મ મૃત્યુના બંધનોને પહેલેથી જીતી લીધા છે. બ્રહ્મની જેમ સર્વથા નિર્દોષ છે. બ્રહ્મ એટલે શું? નિરાકાર બ્રહ્મ. બ્રહ્મ એટલે બધું જ જે દિવ્ય છે એ. બ્રહ્મ ની જેમ નિર્દોષ એટલે દોષ ત્યારે આવે કે જેમાં સત્વગુણ, રજોગુણ, તમોગુણ હોય, એનાથી એ દૂષિત થાય. પણ બ્રહ્મ છે એમાં સત્વગુણ નથી, રજોગુણ નથી ને તમોગુણ નથી, કારણ કે દિવ્ય છે, ટ્રાન્સેન્ડેન્ટલ છે. તો જેમ બ્રહ્મમાં સત્વગુણ, રજોગુણ, તમોગુણ નથી, એવી રીતના એ વ્યક્તિમાં પણ સત્વગુણ, રજોગુણ, તમોગુણ નથી, ગુણોથી એ પરે છે. અને આવી રીતના સદા બ્રહ્મમાં જ, બ્રહ્મમાં એટલે પરમાનંદની વાત થાય છે, તો એ પરમાનંદની અંદર જ અવસ્થિત થાય છે. એક જ શ્લોકની અંદર 2 વાર બ્રહ્મ હોય તો બેયના બ્રહ્મના અર્થ જુદા જુદા થાય. તમને ખ્યાલ છે, આપણે આગળ ભણી ગયા છે. પણ એક કોમન અર્થ તમને કહું બ્રહ્મનો, તો એ ટ્રાન્સેન્ડેન્ટલ, દિવ્ય, કે જેમાં સત્વગુણ, રજોગુણ, તમોગુણનું દૂષણ ના હોય, એને કહેવાય બ્રહ્મ. પછી એ ભગવાનનું ધામ હોય, ભગવાનની લીલા, ભગવાનના ગુણ, ભગવાનના શરીરમાંથી નીકળતું તેજ, બરાબર, ભગવાનના શાસ્ત્રો, ભગવાનના શબ્દો, ભગવાનના શ્લોકો, ભગવાનના ભક્તો, આ બધું જ બ્રહ્મ કહી શકાય. ભગવાનના જે શુદ્ધ ભક્ત છે એને પણ બ્રહ્મ કહેવાય. આપણે કહીએ ને અહમ બ્રહ્માસ્મિ, બરાબર, આપણે પણ બ્રહ્મ કહેવાય. કારણ કે જીવ છે, શુદ્ધ છે, ભગવાન જેવો ગુણ છે જીવની આત્માની અંદર, તો એટલે બ્રહ્મ. આગળ હજી એના લક્ષણોની અંદર વાત કરે છે ભગવાન કે આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આક્રોશ થતો નથી. બરાબર. અને હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહે છે. ભૌતિક વસ્તુ પ્રત્યે આક્રોશ થતો નથી. આપણે બધા શેમાં આક્રોશ છીએ? હંમેશા ભૌતિક વસ્તુ પ્રત્યે. એક શ્લોક મિસિંગ થઈ ગયો વચ્ચે. હા, 20મો શ્લોક મિસિંગ થઈ ગયો. મને એવું લાગ્યું કે એક શ્લોક મિસિંગ થયો. ઓકે, તો 20મા શ્લોકની અંદર ભગવાન કહે છે જે મનુષ્ય મનગમતી વસ્તુ પામીને હર્ષ પામતો નથી. આપણે મનગમતી વસ્તુ પામીને યે પાર્ટી ચીલ, બરાબર ને, આપણે તરત જ, બરાબર ને, અને અણગમતી વસ્તુઓ મેળવીને ઉદ્વિગ્ન પણ થતો નથી. એટલે એવું નહીં કે પ્રિય વસ્તુ મળે તો ઘમંડી થઈ જાય, અને કોઈ કહેવાય ન ગમતી વસ્તુ મળે તો એમાં એ સ્ટ્રેસમાં, ડિપ્રેશનમાં આવી જાય. બરાબર. જે સ્થિર બુદ્ધિ છે, પ્રમોશન મળ્યું, ઇટ્સ ઓકે, બરાબર. પ્રમોશન ના મળ્યું, યસ, પ્રયત્ન ચાલુ છે, નો પ્રોબ્લેમ, મળશે તો વાંધો નહીં, નહીતર કૃષ્ણની ઈચ્છા, બરાબર. કારણ કે બધાના સેન્ટરમાં કૃષ્ણ રાખી ચાલે. તો એ સ્થિર બુદ્ધિ છે, જે મોહરહિત છે, અને જે ભગવત વિજ્ઞાનનો જાણકાર છે, તે પ્રથમથી જ બ્રહ્મમાં અવસ્થિત છે. સ્થિર બુદ્ધિ. સ્થિર બુદ્ધિ એટલે શું? સ્થિર બુદ્ધિનો મતલબ શું? શું થાય? બરાબર. સ્થિર બુદ્ધિ કેવી રીતના થાય? સ્થિર બુદ્ધિ આવે કઈ રીતના? તો કે ભાઈ મોહ રહિત છે, અને કોઈ મોહ નથી આ જગતમાં. હવે મોહ રહિત હોય એવું કેવી રીતના બને આ જગતમાં? મોહ કેવી રીતના ઓછો થાય? તો ભગવાન એનું સોલ્યુશન આપે છે, ભગવત વિજ્ઞાનનો જાણકાર છે. કારણ કે એને ભગવત ગીતાનું જ્ઞાન લીધું છે ને, એટલે આ જગતનો મોહ એને થોડો ઓછો થઈ ગયો છે ધીમે ધીમે ધીમે. અને જયારે મોહ ઓછો થાય ત્યારે વ્યક્તિ સ્થિર બુદ્ધિ થાય, દિવ્ય અવસ્થામાં સ્થિર થાય. દિવ્ય અવસ્થા એટલે પરમાનંદની અવસ્થામાં સ્થિર થાય. કારણ કે ભગવદ્ ગીતાનું જ્ઞાન લે. ભગવદ્ ગીતાનું જ્ઞાન લે એટલે એને આ જગતની વસ્તુઓમાં મોહ ઓછો થાય. બુદ્ધિ છે સ્થિર. કારણ કે જ્યાં સુધી મોહ હોય ને કે આ મારું,
ત્યારે બુદ્ધિ સ્થિર ના થાય. બરાબર, કારણ કે મારું વાળી જયારે ભાવના છે ત્યારે બુદ્ધિ કેવી છે, પાર્શિયાલિટી કરે છે. આ મારું છે અને ઓલું છે મારું નથી, અને ઈ મેળવવા માટે મારે ગમે એ કરવું પડે તો હું કાવા દાવા કરીશ. તો એ સ્થિર બુદ્ધિ થતી નથી. મોહ જ્યાં સુધી તે મોહ એટલે મારું, આ મારું છે, આ મારી પત્ની, મારા બાળકો, મારો મોબાઈલ, મારો ફોન, મારું ઘર, મારી કાર. મોહ, મારો દેશ, મારો સમાજ, મારે બરાબર મારી જાતિ. આ જ્યાં સુધી મોહ છે ત્યારે સુધી વ્યક્તિની બુદ્ધિ સ્થિર નથી થતી. કારણ કે જયારે તમે કોઈક વસ્તુને મારું કયો છો ને, ત્યારે અમુક વસ્તુને તમે નકારો છો કે આ મારું નથી, ત્યારે આ મારું છે. જયારે તમે એમ કહો છો કે મારો ક્ષત્રિય સમાજ, તો આનો મતલબ એવો કે બાકીના સમાજને તમે નકારી રહ્યા છો કે મારા નથી, મારા આટલા જ છે, આ મેં જેટલું કુંડેડું કર્યું એ મારા, બાકીના મારા ને, એનું જે થવું એ થાય. તો આને સ્થિર બુદ્ધિ ના કહેવાય. બરાબર. તો જ્યારે સ્થિર બુદ્ધિ થઈ ગઈ છે, મોહ નથી, ત્યારે એ પ્રિયમાં હર્ષિત નહીં થાય અને અપ્રિય હોય એમાં એ દુઃખી નહીં થાય. બરાબર, પ્રિય હોય તો એમાં હર્ષિત નહીં થાય, કારણ કે એનો તો બેલેન્સ છે, જે મળે તો ઠીક છે, ના મળે તો બરાબર દુઃખી નહીં થાય. અને આ બધું વસ્તુ થવાનું કારણ શું? તો કે ભગવત વિજ્ઞાનનું એનો જાણકાર થઈ ગયો છે. કારણ કે એને ભગવદ ગીતા વારંવાર વાંચી છે, સમજી છે. તો હવે એ કઈ વસ્તુ મળે તો ઠીક છે, સ્વીકારે છે, ના મળે તો એ દુઃખી થતો નથી, સ્થિર બુદ્ધિ ધારણ કરે છે. આવો જીવન મુક્ત પુરુષ જે આગળ ચર્ચા કરી ને, બરાબર, એ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આક્રોશ ના થાય. ભૌતિક ઇન્દ્રિય સુખ, અરે ભાઈ એવું કેવી રીતના બને કે ભૌતિક ઇન્દ્રિય પ્રત્યે કોઈ આક્રોશ ના થાય? તો બહુ અઘરું છે એવું લાગે ને આપણને. પણ ભગવાન કે છે કારણ કે હર હંમેશ સમાધિમાં નિમગ્ન હોય છે. કારણ કે આ ભૌતિક જગતના આનંદ કરતા એને એ આનંદ હાઈ લેવલનો ટેસ્ટ એને લીધો છે, અને પોતાની અંદર જ એ આનંદનો હંમેશા અનુભવ કરે છે. અને આ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો મનુષ્ય પરબ્રહ્મમાં એકાગ્ર હોવાના કારણે અનંત સુખ ભોગવે છે. કારણ કે ભગવાનમાં એકાગ્ર થઈ ગયો છે, એને એક હાયર ટેસ્ટ મળી ગયો છે. તો એના ભૌતિક જગતના લોઅર ટેસ્ટ છે છૂટી ગયા છે. એને પછી કોઈ આ ભૌતિક જગતના લોઅર ટેસ્ટ આરે કઈ મતલબ નથી. લાઈક તમને એક્ઝામ્પલ આપું, બાજુમાં ફોટો છે હરિદાસ ઠાકોરનો ફોટો છે, બરાબર. મુસ્લિમ સંપ્રદાયમાં હરિદાસ ઠાકોરજીનો જન્મ થવો, બરાબર. અને કેટલી માળા કરતા હતા હરિદાસ ઠાકોર રોજ, ખબર છે તમને? કેટલી? હાઉ મેની રાઉન્ડ? 192 192 માળા રોજ કરતા હતા હરિદાસ ઠાકોર. આપણાથી એક માળા કરવી હોય તો આપણે કંટાળો આવે, ક્લાસ ચાલુ થયે પેલા આપણે હાજરી નથી આપતા એક માળામાં. અને હરિદાસ ઠાકોર છે 192 માળા રોજ કરતા હતા, એવરી ડે. તો ઇવન એના મુસ્લિમ સંપ્રદાય વાળાને ઈર્ષા થઈ, બરાબર, કે ભાઈ તમે મુસ્લિમ છો, તમે સનાતન ધર્મનો, રામ અને કૃષ્ણનો કેવી રીતના પ્રચાર કરી શકો? કૃષ્ણ ભગવાન છે એનો પ્રચાર કેવી રીતના કરી શકો? તો એ લોકોએ, બરાબર, એમના ત્યાં એક જે મુસ્લિમ બીજો હતો, એમને ષડયંત્ર કર્યું કે આપણે આને છે ને પાખંડી સાબિત કરી દેવો છે. આ ભલે બહુ મોટો યોગી તપસ્વી, બરાબર, આખો દિવસ હરે કૃષ્ણ કરતો હોય, બરાબર, પણ આને આપણે પતન કરીએ. તો એને ષડયંત્ર કર્યું કે એક જે વેશ્યા હતી એ વેશ્યાને બોલાવી અને એને કીધું કે ભાઈ આ હરિદાસ ઠાકોરની ઝૂંપડીમાં તારે જવાનું છે અને તારે છે ને એને તારી માયાજાળમાં ફસાવી લેવાનો છે, અને પછી અમે તરત આવી જઈશું. બરાબર, જે હોય તારી માયાજાળમાં ફસાઈ જાય ને એટલે અમે ગામ લોકો લઈને અમે તરત આવી જઈશું, અમે બસ હરિદાસ ઠાકોરને પાખંડી ઘોષિત કરી દઈશું અને એને મારીને ગામમાંથી તગેડી મૂકીશું. બરાબર. તો આ બધી યોજના ચાલી અને આ વેશ્યાને મોકલી. તો વેશ્યા ગઈ, સાંજનો સમય, અને અંદર ગઈ તો બાર તુલસી મહારાણી હતા, તો ત્યાં થોડા પ્રણામ, બરાબર, ત્યાં પ્રણામ કરીને અંદર ગઈ. તો હરિદાસ ઠાકોર માળા કરતા હતા. હરિદાસ ઠાકોર સમજી ગયા, તો ખબર જ હોય ભગવાનના ભક્ત હોય, બરાબર, ભગવાન અંદર ચૈત્ય ગુરુ બનીને જ્ઞાન તો આપવાના જ છે કે ભાઈ શું શું ચાલી રહ્યું છે. હરિદાસ ઠાકોરને ખબર કે ભાઈ આ વેશ્યા આવી છે, શું ચાલે છે. તો આવીને બેઠી, બરાબર, અને દરવાજામાં વેશ્યા બેઠી અને એ આમના શરીર સૌષ્ઠવના વખાણ કરતી હતી હરિદાસ ઠાકોરના, કે તમે તો આટલા યુવાન છો ને, યંગ છો ને, સરસ છો ને, મને તમારી સાથે ભોગ કરવો છે. હરિદાસ ઠાકોર કે વાંધો નહીં, તમારી ઈચ્છા હું પૂરી કરીશ, પણ મારે હજી, મેં પ્રણ લીધું છે ને, મારી માળા હજી પૂરી નથી થઈ. તો તમે બેસો ને, હું થોડી માળા પૂરી કરી લઉં ને, પછી હું તમારી ઈચ્છા પૂરી કરીશ. માળા ચાલુ કરી, હરે કૃષ્ણ એમ કરતા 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 સવાર પડી ગયું. ઓલી વેશ્યાને એમ થયું કે સવાર થયું ને, હવે મારે અહીંથી જતું રહેવું જોઈએ. સવારે જતી રહી. બીજા દિવસે ગઈ, બરાબર, બીજા દિવસે ગઈ તો પણ હરિદાસ ઠાકુરે સેમ વસ્તુ કે હજી થોડી માળા બાકી છે અને બસ પૂરી કરીને આજ તો હું તમારી ઈચ્છા હું પૂરી કરીશ. એમ કરતા કરતા બીજા દિવસે પણ
સવાર પડી ગઈ, ઓલી બેઠી બેઠી સાંભળે. ત્રીજા દિવસે ગઈ, તુલસી મહારાજને પ્રણામ કરીને બેઠી, અને હરિદાસ ઠાકુર કે આજ તો પૂરી થઈ જશે, કારણ કે આજ મેં વહેલી ચાલુ કરી દીધી છે, તમે ચિંતા નહીં કરતા. માળા કરવાની ચાલુ કરીને એ શુદ્ધ ભક્તના મુખેથી નીકળતા મહામંત્રના શબ્દ જ્યારે એ વેશ્યાના કાનમાં પડ્યા ને, વેશ્યાનું હૃદય પીગળી ગયું ત્યાં. બરાબર, ત્યાં દંડવત પ્રણામ કરીને કે મારી ભૂલ થઈ ગઈ, કારણ કે હું તો તમને ફસાવા માટે આવી હતી. હરિદાસ ઠાકુર કે મને બધી ખબર છે, હું ધારે તો તમે આવ્યા પહેલા હું અહીંથી જતો રહે, બરાબર, પણ હું અહીં રોકાણો છું તમારા માટે, કારણ કે મારે તમારો ઉદ્ધાર કરવો છે. ત્યારે હરિદાસ ઠાકુર એ વેશ્યાને દીક્ષા આપે છે, બરાબર, અને એ વેશ્યા છે પોતાનું માથું મુંડન કરી અને એ ઝૂંપડીમાં એ રહે છે, ને હરિદાસ ઠાકુર ત્યાંથી જતા રહે છે, અને એ વેશ્યા છે માળા કરવાનું ચાલુ કરે છે. તો આવા ભૌતિક ઇન્દ્રિય સુખ, બાકી તમે વિચાર કરો કે આ જે વસ્તુ ઘટના છે ને, આમાં મોટા મોટા ઋષિ મુનિઓ પરાસ્ત થયા છે. મોટા મોટા ઋષિ મુનિઓ જે હજારો વર્ષથી જે તપશ્ચર્યા કરતા હોય ને, વિશ્વામિત્ર જેવા ઋષિઓ, એ બધા પણ આ વસ્તુમાં પરાસ્ત થઈ ગયા છે. જ્યારે સામે બરાબર અપ્સરાઓ આવે, બરાબર, આજે પણ આપણે સમાજમાં જોઈ રહ્યા છે કે એવા કેટલા એવા સાધુ સંતો છે કે જે આનાથી પરાસ્ત થઈ ગયા છે, બરાબર. પણ જયારે કોઈ શુદ્ધ ભક્તિમાં લઈને થઈ જાય ને, પછી એને એમાં કોઈ ટેસ્ટ આવતો નથી. આ એનું બેસ્ટ એક્ઝામ્પલ છે. ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આક્રોશ નથી થતો. અચ્છા, શું કામ આક્રોશ નથી થતો એકચ્યુઅલી? ત્યારે ભગવાન આગળના શ્લોકમાં સમજાવે છે કે યે સંસ્પર્શજા ભોગા દુઃખ યોને એવતે. આ શ્લોકની ચર્ચા આપણે નાના એવા બ્રેક પછી કરીએ. 9 ને 1 થઈ છે. અને યસ, કોને કીર્તન લેવાનું છે આજે? સ્વીટી માતાજી? હા પ્રભુજી, હરે હરે કૃષ્ણ. બોલ. હરે કૃષ્ણ. યસ માતાજી, ઓવર ટુ યુ. ચાલો, તમને સ્પોટલાઇટ કરું છું. સરસ મજાનું કીર્તન સંભળાવો બધાને. ઓકે. મમ મન મંદિરે રહો નિષિદ્ધિ, કૃષ્ણ મુરારી, શ્રી કૃષ્ણ મુરારી. મમ મન મંદિરે રહો નિષિદ્ધિ, કૃષ્ણ મુરારી, શ્રી કૃષ્ણ મુરારી. ભક્તિ પ્રીતિ માલા ચંદન, ભક્તિ પ્રીતિ માલા ચંદન, તુમી નિયો હે નિયો ચિત્તનંદન, તુમી નિયો હે નિયો ચિત્તનંદન. જીવન મરણ તો પૂજા નિવેદન, જીવન મરણ તો પૂજા નિવેદન, સુંદર હે મન હારી, સુંદર હે મન હારી. કૃષ્ણ મુરારી, શ્રી કૃષ્ણ મુરારી. મમ મન મંદિરે રહો નિષિદ્ધિ, કૃષ્ણ મુરારી, શ્રી કૃષ્ણ મુરારી. ઈસો નંદ કુમાર, નંદ કુમાર, હવે પ્રેમ પ્રદીપે આરતી તુમાર, પ્રેમ પ્રદીપે આરતી તુમાર. નયન જમુના જરે અનિબાર, નયન જમુના જરે અનિબાર, તોમાર વીર ગિરિધારી, તોમાર વીર ગિરિધારી. કૃષ્ણ મુરારી, શ્રી કૃષ્ણ મુરારી. મમ મન મંદિરે રહો નિષિદ્ધિ, કૃષ્ણ મુરારી, શ્રી કૃષ્ણ મુરારી. મમ મન મંદિરે રહો નિષિદ્ધિ, કૃષ્ણ મુરારી, શ્રી કૃષ્ણ મુરારી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, રામ રામ, હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ માતાજી, બહુ સરસ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ માતાજી, ખૂબ સરસ, ખૂબ સરસ. ભજન ક્યાંથી લીધું હતું માતાજી? એના ઓથર ને કોણ હતું, કઈ ખ્યાલ છે? લખવા વાળા? સ્વરૂપદાસ. હા, હમ. મેં તો ઓનલાઈન સર્ચ કર્યું હતું, વૈષ્ણવ ગોડિયા વૈષ્ણવ ભજન માંથી કર્યું છે. ઠાકોર ઓકે. મહારાજ. કોનું છે સ્વરૂપદાસ નામ? સ્વરૂપદાસ. વિનોદ ઠાકોર. ભક્તિ વિનોદ ઠાકોરજી નું છે ને? ઓકે,
ખૂબ સરસ, ખૂબ સરસ. ઓછું સાંભળ્યું છે, મેં નથી એટલું સાંભળ્યું, પણ યસ, ખૂબ સરસ. ઓકે, થેન્ક યુ. ચાલો આગળ વધીશું સેશનમાં. તમે લોકો ફ્રેશ થઈ ગયા હશો, આઈ હોપ. જય રાધા માધવ કુંજ બિહાર ગોપીજન વલ્લભ ગિરિવર ધારી યશોદા નંદન વ્રજ જનરંજન યશોદા નંદન વ્રજ જનરંજન ઓકે, તો આપણે ચર્ચા કરતા હતા કે જે સુજ્ઞ મનુષ્ય, બુદ્ધિશાળી મનુષ્ય હોય એ ભૌતિક જગતના જે સુખ છે એમાં આક્રોશ થતો નથી. આપણે હરિદાસ ઠાકોરનું ઉદાહરણ લઈને જોયું કે ભાઈ શું કામ નથી આક્રોશ થતો, તો કે એને ખબર છે યે હિ સંસ્પર્શજા ભોગા દુઃખ યોનેવ એવતે. કારણ કે આ જગતના જે પણ સુખ છે ભૌતિક ઇન્દ્રિયોથી સંસર્ગથી ઉત્પન્ન થાય એ બધા જ સુખ છે એ દુઃખ યોનેવ એવતે, એ અલ્ટિમેટલી દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. હે કોંતય, આવા સુખોનો આદિ તથા અંત હોય છે. તેથી એવો કોઈ સુખ છે એ બુદ્ધિશાળી લોકો પ્રાપ્ત કરવાની કોશિશ નથી કરતા કે જેનો અંત હોય ને જેનો આદિ પણ હોય. બરાબર. ભૌતિક ઉદાહરણો તમે ઢગલાબંધ આપી શકો આમાં. એવી ઘણી બધી વસ્તુઓ છે જે આપણને શરૂઆતમાં સુખ આપે અને પછી એ જ વસ્તુથી આપણને હંમેશા દુઃખ પ્રાપ્ત થાય. બરાબર. એ વસ્તુ હોય કે ભૌતિક જીવનના સંબંધો હોય, બધી જગ્યાએ આ વસ્તુ આપણને જોવા મળે. શરૂઆતમાં સુખ આપે, થોડોક ટાઈમ થાય એની વસ્તુ દુઃખ આપે. બરાબર. જોયું છે ને આપણે, કોઈ વ્યક્તિ છે એ મોબાઈલ લેવો હોય તો ખૂબ ઉત્સાહિત હોય, ખૂબ આનંદિત હોય, નવો મોબાઈલ, નવો મોબાઈલ, નવો મોબાઈલ. મોબાઈલ આવે, થોડોક ટાઈમ થાય અને જો હાથમાંથી પડે અને એમાં સ્ક્રેચ થાય એટલે એ જ વસ્તુ પાછી એટલી જ દુઃખની કારણ બને. ખાવું ભાવે નહીં 2 દિવસ તો. એમાં જો મોંઘો લીધો હોય એપલ નો, બરાબર, તો નાનો એવો હાર્ટ એટેક આવી જાય જો હાથમાંથી પડે એ ભેગો તો. બરાબર. કેમ કે જે વસ્તુ સુખનું કારણ બને એ જ વસ્તુ પાછું દુઃખનું કારણ બને. સસ્તો હોય તો વાંધો નહીં, મોંઘો હોય તો પાછી જેમ વધારે મોંઘો એમ પાછી વધારે ચિંતા, એને વધારે સાચવવાની ચિંતા. બરાબર. એટલે જેટલું આ શરીર ઉપર જેટલા વધારે આવરણો ચડાવતા જાય ને એમ છે ને વધારે ચિંતાઓ થતી જાય. એક સામાન્ય એક્ઝામ્પલ આપું કે કોઈ વ્યક્તિ છે એ ધારો કે 5 પીસ માં ફરતો હોય, બરાબર, કે નીચે બનિયન છે, ઉપર શર્ટ છે, એના ઉપર એક ઓલું કહેવાય અંદર કોટી બંડી ટાઈપનું નાનો હાફ સૂટ છે, બરાબર, એના ઉપર પછી ટાઈ, એના ઉપર છે ફૂલ કોટ છે. આ બધું પહેરીને ફરતો હોય તો એના બધા વસ્તુનું ધ્યાન રાખવું પડશે. બરાબર, કે આમાં કઈ ક્રીઝ તો નથી ને, પરફેક્ટ અંદર બારનું મેચિંગ તો બરાબર થાય છે ને, હું સારો તો લાગુ છું ને, બધું બરાબર છે ને. શરીરનું તો ધ્યાન રાખવું પડશે, ઉપર આ 5 જે કવર ચડાવ્યા એનું ધ્યાન રાખવું પડશે, એની એને ચિંતા કરવી પડશે. બરાબર. પણ કોઈ વ્યક્તિ સામાન્ય જભ્ભો પહેરીને રખડતો હોય તો એને એટલી ચિંતા ઓછી છે, શરીર ઉપર એક જભ્ભો જ છે ખાલી, એને ખાલી એક જભ્ભાની ચિંતા છે. બરાબર. એટલે જેટલી ભૌતિક વસ્તુઓથી ડિટેચમેન્ટ હોય એટલા તમે સુખી રહી શકો. બરાબર. એટલા એ કે છે કે ભૌતિક ઇન્દ્રિયોથી જે સુખ પ્રાપ્ત થાય એનો આદિ અને અંત 2 હોય છે. આ સુખ એના જેવું છે કે તમે ચોમાસામાં ઓલા જીવડા હોય એના લાઈટ બહુ ગમે, તમને ખબર, લાઈટના મકોડા હોય ત્યારે ચોમાસામાં જ જોવા મળે. રાત પડે એને ખબર નહીં ક્યાંથી ઉડતા ઉડતા આવી જાય અને લાઈટની આજુબાજુમાં આટા મારે. એને એકચ્યુઅલી પ્રકાશ બહુ ગમે. આટા મારતા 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 છેલ્લે શું કરે, ઉપર લાઈટની ઉપર જ બેસી જાય. ગવર્મેન્ટની જે ઓલી ટ્યુબલાઇટ હોય, પછી ઓલો ખાસ તો ઓલો પીળા કલરનો બલ્બ પેલા આપણે બધા કરતા બારે, આ બલ્બની આસપાસ તો બહુ જ ફરે અને બલ્બ અતિશય ગરમ થઈ જાય. એની બલ્બ તમે ત્યાં ચડાવેલો અને પછી બદલાવ હોય તો આપણે હાથેથી ટચ ના કરી શકીએ, એટલો ગરમ, તમારો હાથ દાજી જાય. હવે આ જ બલ્બ ઉપર જીવડા બેસી જાય છેલ્લે, કારણ કે બહુ સારું લાગે, બહુ ગમે, બહુ ગમે, બહુ ગમે કરીને શું કરે, બેસી જાય. બેસી જાય એટલે કાર્યક્રમ પૂરો, મરી જાય. બરાબર. તો આ ઇન્દ્રિય જે સુખના કારણે, એવી રીતના હાથી છે, હાથીની કામ ઇન્દ્રિય બહુ પ્રબળ હોય હાથીની, એટલે એને રજોગુણી કીધો છે. કારણ કે એટલા માટે જે અમુક સાઈડ તમે આમ જાઓ, તમિલનાડુ, કેરળ સાઈડ, એ લોકો હાથી પકડવા માટે એની ટ્રીક રાખે. ટ્રીક શું કરે, એ હાથણીને સામેની સાઈડમાં રાખે, એક એવી જગ્યા સિલેક્ટ કરે કે જ્યાં હાથણીને રાખે, આમ સામેનો આખો વિસ્તાર ખુલ્લો હોય અને હાથણીથી થોડેક જ દૂર મોટો ખાડો કરીને રાખ્યો હોય. એટલે જેવો હાથી દોડતો દોડતો હાથણી પાસે જાય તો પડી જશે એમાં, ખાડામાં પડી જાય. એમાં ભૂખ્યો રાખે, તરસ્યો રાખે
ઘણા બધા દિવસ સુધી, અને પછી ત્યાં જ એને મારણ કરે ને પછી એના દાંત કાઢી લે ને જે કઈ વસ્તુની જરૂર પડે તે. બરાબર. એટલે આ ભૌતિક જગતના ઇન્દ્રિય સુખ છે. એવી રીતના હરણના શિંગડા, બરાબર, એવી રીતના ભમરો, અને એવી રીતના માછલીની જીહવા, માછલીને મફતનો આમ કટકો બરાબર આવે તરતો તરતો તેમ લાગે કે લઈ લે મફતમાં, હપ કરીને લેવા જાય તો કાંટો ફસાઈ જાય અંદર, બરાબર, પછી ઓલો ખેંચી લે બારે. જે પોતે ખાવા ગઈ હતી પોતે ખાવાનું બનીને રહી જાય છેલ્લે. એટલે આપણું એવું જ છે, ભૌતિક જગતમાં આપણે ભોગ બનાવવા, ભોગ ભોગવવાની કામના કરીએ, પણ અલ્ટિમેટલી આપણે પોતે જ ભોગ બનીને. આજે જો મોબાઈલ આપણે શેના માટે લીધો હતો? આપણી મજા માટે. તો ખરેખર અત્યારે આપણી મજા માટે છે? અત્યારે ઊંધું છે, ખબર નહીં. મોબાઈલ આપને ભોગવી રહ્યો છે, આપણે મોબાઈલને ભોગવતા નથી. મોબાઈલ આપણને ભોગવે છે. ઘડી ઘડી આપણે એમ કે જોઈ લ્યો વોટ્સએપમાં મેસેજ આવ્યો હોય છે, ગમે એ કામ કરતા હોય થોડીક વાર આ વોટ્સએપ ખોલ્યું, હા એવો મેસેજ જોઈ લે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ સતત ચાલુ છે. મોબાઈલ આપણી ઊંઘ લઈ લીધી, બરાબર. રાત્રે આપણે સ્ક્રોલ કરતા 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 ખબર નહીં ક્યારે 2 વાગી જાય છે, બરાબર. સવારે ઉઠીને પેલા કોના દર્શન થાય? કરાગ્રે મોબાઈલ દર્શનમ, બરાબર. સીધો હાથમાં લીધો ને મોબાઈલ દર્શન પેલા થાય. વોટ્સએપમાં કોના મેસેજ છે, સતત, બરાબર. મોબાઈલ આપણી સ્મરણ શક્તિ લઈ લીધી. પેલા આપણને બધું યાદ રહેતું, કોન્ટેક્ટ નંબર. આજે ઘરના 5 મેમ્બરના કોન્ટેક્ટ નંબર આપણને યાદ નથી. મોબાઈલે આપણને રસ્તા ભૂલવાડી દીધા. પેલા આપણે ગમે આ સિટીમાં જતા ને આપણે રસ્તા યાદ રાખતા, અહીંથી અહીંયા જવાનું, અહીંથી અહીંયા જવાનું, અહીંથી અહીંયા જવાનું. અને પછી 5 વર્ષે ગયા હોય ને તોય તમારા દાદા હોય ને ખબર હોય કે ભાઈ આ રાજકોટમાં આ જગ્યાએ આમ જવાય. હરે કૃષ્ણ. અને આજે તમે જુઓ કે જીપીએસ ના આશીર્વાદ થકી આજે આપણે બહાર ગયા હોય ને આપણું ઘર આપણને પાછું ના મળે. આપણું ઘરે આપણે જીપીએસ માં નાખેલું હોય, પાછું ઘરે આવવામાં મારું ઘર ક્યાં છે. આ આપણી હાલત છે. તો ખબર નહીં મોબાઈલ ને આપણે ભોગવી રહ્યા છીએ કે મોબાઈલ આપણને ભોગવી રહ્યો છે. ઊંધું છે એકચ્યુઅલી, બરાબર. આપણો સમય છે મોબાઈલ લઈ રહ્યો છે. કિંમતી જે સમય છે આપણો ક્યાં જઈ રહ્યો છે? અત્યારે બરબાદ થઈ રહ્યો છે. એ આપણને ભોગવી રહ્યો છે, બરાબર. અને છેલ્લે આપણને નરકના દરવાજા બતાવવાનો છે. તો દુઃખ યોને એવ તે, બરાબર. તો જે સાધુ લોકો હોય એનું મન આમાં ક્યારે રમતું નથી. આગળ કહે છે જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા, અત્યારે આ મનુષ્ય શરીર મળ્યું છે ને, ભગવાન એની વાત કરે છે કે આ શરીર તમને મળ્યું છે, આ શરીર છૂટે ને એની પહેલા તમે આને કંટ્રોલ કરતા શીખો. શેને? ઇન્દ્રિયોના આવેગોને સહન કરતા શીખો, બરાબર. આપણે બહુ ખાલી બોલવું સરળ લાગે છે, પણ અમારો આ રોજનો અનુભવ છે એઝ એ મેડિકલ પ્રોફેશન તરીકે, એઝ એ ડોક્ટર તરીકે. એવરી ડે અમે જોઈએ છીએ કે જે દર્દી મેં 5 વર્ષ પહેલા જોયું હોય, દર્દીને લખીને સલાહ આપી હોય, બરાબર, કે ભાઈ તમારે ડાયાબિટીસ છે, તમારે મીઠું ના ખાવું જોઈએ, તમને હરસ મસા ભગંદરના પ્રોબ્લેમ છે, તમને બ્લીડિંગ થાય છે, તો તમે માવા બંધ કરી દો, પાન માવા બંધ કરી દો, તમે બહારનું વસ્તુ બંધ કરો. અને એ જ વ્યક્તિ જયારે 5 વર્ષે રિપીટ કમ્પ્લેન લઈને આવે છે બતાવવા માટે, એના હાથમાં એક કાગળ હોય છે, છતાં પણ એ વ્યક્તિ માવા પેલા લેતા હોય 5, અત્યારે લેતા હોય 10. એ ઇન્દ્રિયના આવેગોને કંટ્રોલ કરવા એટલા સહેલા નથી, બહુ અઘરું છે. ભૌતિક જગતમાં તમે જો એ શક્ય નથી બનતું. આધ્યાત્મિક જગતમાં જયારે હાયર ટેસ્ટ મળે તો છૂટી જાય છે. જયારે તમે રોજ હરે કૃષ્ણ મહામંત્રનું ચેન્ટિંગ ચાલુ કરો છો, સત્સંગ રોજ કરો છો, ભગવાનના ભક્તો સાથેની ચર્ચાઓ, વાર્તાલાપ, મંદિરે જાઓ છો, રૂબરૂ મળો છો, બરાબર, ભાગવતમ ભગવદ ગીતા વાંચો છો, ત્યારે આ વસ્તુ છૂટી જાય છે. બાકી બહુ જ અઘરું છે ઇન્દ્રિયના આવેગોને સહન કરવું, બરાબર. એવા એવા લોકો જોયા છે, કેટલી બધી બીમારીથી ગ્રસ્ત હોય તો ડોક્ટરના એક પણ આદેશનું પાલન ના કરતા હોય એવા લોકો પણ અમે જોયા છે. એવા પાખંડી લોકોમાં ફસાઈ ગયેલા લોકો પણ જોયા છે. એક વ્યક્તિ એક વખત અમારા રિલેટિવ છે એકચ્યુઅલી, મને બતાવવા આવ્યા હતા. એકચ્યુઅલી હું હરસ મસા ભગંદરનો ડોક્ટર, એટલે મને બતાવવા આવ્યા તો મેં એને કીધું કે તમારા ડાયાબિટીસ છે, એનું ઓપરેશન એકચ્યુઅલી કરવાનું હતું. એટલે ડાયાબિટીસ હોય તો ઓપરેશન ના થાય, હાયર હોય તો એને પેલા કંટ્રોલમાં લાવવું પડે. તો કે હા કે ડાયાબિટીસ તો હતું ઈ કે, પણ એ કે અમારા ગુરુ મહારાજની કૃપાથી કે ડાયાબિટીસ મટી ગયું છે. મેં કીધું આ કયા ગુરુ મહારાજ વળી ડોક્ટરનું કામ કરવાનું ચાલુ કર્યું છે? તો કે હા કે અમારા ગુરુ મહારાજે એમ કીધું છે કે આ હું લાડવો તમને આપું છું અને આ લાડવો તમે ખાઈ જાઓ, અને આજ પછી તમારે ક્યારે ડાયાબિટીસ મપાવવાનું નહીં, તમારું ડાયાબિટીસ ગયું. તો મેં કીધું મપાવવાની તમને ખબર જ કેમ પડે કે તમારું ગયું કે છે? તો કે ના ના, કે અમને મપાવવાની તો ના પાડી છે. પણ મેં કીધું તમને મપાવવાની ના પાડી, પણ મારે ઓપરેશન કરવું હોય તો મારે બધા રિપોર્ટ જોશે.
હું કઈ તમારા ગુરુ મહારાજે કીધું છે એવું માનીને તો ઓપરેશન નહીં કરી શકું ને. માન મનાવીને મોકલા બરાબર રિપોર્ટ કરાવવા, ડાયાબિટીસ આવ્યું 550. મેં કીધું આ બરાબર 550 સુગર છે તમારું રેન્ડમ, જેમાં પછીનું 1.5 કલાકે કરાવજો 650 700 આવશે. અને મેં કીધું આ ડાયાબિટીસ છે ધીમું ઝેર છે. પાછા લોકો દલીલ શું કરતા હોય ખબર છે કે ડાયાબિટીસ અમને કઈ લક્ષણો તો નથી, અમને કઈ થાતું તો નથી. 500 ડાયાબિટીસમાં તમને બાહ્ય લક્ષણો દેખાય જરૂરી નથી. શરૂઆતમાં બાહ્ય લક્ષણો ના દેખાય, કારણ કે ડાયાબિટીસ છે ઇટ્સ અ સ્લો પોઈઝન. ધીમું તમારો હાર્ટને ડેમેજ કરે, તમારી કિડનીને ડેમેજ કરે, તમારા ચેતાતંતુઓને ડેમેજ કરે. ધીમે તમને અંધાપો આવતો જાય, તમને સંભળાવવાનું ઓછું થતું જાય, તમારા સેન્સીસ કામ ઓછા કરતા જાય, તમારા જે નેચરલ જે કુદરતી હાજતે જવાની પ્રક્રિયાઓ હોય ને આ બધી ડીલે થતી જાય, કારણ કે ચેતાતંતુનું કનેક્શન તૂટતું જાય સુગરના ડિપોઝિશનના કારણે. લોકો સમજી નથી શકતા. લોકોને એમ થાય કે ઇન્સ્ટન્ટ કઈક થયું હોય ને તો જ અમે બીમાર કહેવાય, બાકી અંદર રિપોર્ટમાં જે આવે આવા પાખંડી ગુરુ બેઠા છે બરાબર, જે આવી સારવારે કરતા હોય છે. એટલે આવા પાખંડથી હંમેશા બચીને રહેવું બરાબર. તો જે વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી લે અને વાસના અને ક્રોધના વેગને જો રોકી શકે ને આને યોગી કહેવાય. આ સાચો યોગી છે અને આ સુખી રહી શકે છે. વાસના એટલે ઈચ્છા, આમાં બધું ઉપરથી લઈને નીચે સુધીની બધી જ ઈચ્છાઓ આની અંદર આવી જાય છે, નાનાથી લઈને મોટામાં મોટી ઈચ્છાઓ. અને ક્રોધ, ઈચ્છા પૂરી ના થાય એટલે ક્રોધ આવે ને ઈચ્છા આજ સુધી કોઈની પૂરી થઈ નથી આ જગતની અંદર. ઈચ્છા પૂરી કરવા માટે બધા પ્રયત્નશીલ છે, પણ કોઈને સવારથી લઈને સાંજ સુધી આપણે નીકળી જાય ઘરેથી, નીકળી જાય ને શેના માટે? સુખની શોધમાં, શાંતિની શોધમાં. પણ આજ સુધી કોઈને સુખ ને શાંતિ મળી નથી. બધા શોધમાં છે પણ મળતી નથી કોઈને બરાબર. તો ઈચ્છા બધી ક્યાંથી આવે છે શરીરમાં? તો કે ઇન્દ્રિય તૃપ્તિના વિચારથી. આ મજા કરી લઉં, ઓલી મજા કરી લઉં, તે મજા કરી લઉં બરાબર. એટલે ભગવાન કહે છે કે આ વેગને રોકતા શીખો, કંટ્રોલમાં. બાકી ઈચ્છા છે ને એ આગમાં પેટ્રોલ નાખવા બરાબર છે. આગ ક્યારે એવું નહીં કહે કે હવે પેટ્રોલની જરૂર નથી મારે બરાબર. એ વધારે વધારે પ્રજ્વલિત થતી જશે. ત્યારે ભગવાન કહે છે કે જે મનુષ્ય અંતર થકી સુખી છે, આગળ જે વાત કરી જે ઇન્દ્રિયોને કંટ્રોલ કરી લે છે, એ વ્યક્તિ કેવો છે? એને પછી બારે આપણે બધા છે ને મૂવી જોવામાં આપણને આનંદ આવે, આપણે ફર્સ્ટ ડે ફર્સ્ટ શો જોઈએ કારણ કે આપણે ત્યાં મજા આવે. પણ જે ભગવાનના શુદ્ધ ભક્તો હોય ને એને એમાં કોઈ રસ નથી પડતો. એ એક જગ્યાએ બેસીને માળા કરે ને એમાં એને પરમાનંદ આવે છે બરાબર. અને આવા ભક્તો મેં જોયા છે. જસદણમાં જન્માષ્ટમીના ઉત્સવમાં એક આયર્લેન્ડ થી એક ભક્ત આવ્યા હતા, ફોરેનર હતા, યુરોપિયન કન્ટ્રીમાંથી આયર્લેન્ડથી. તો એ આવ્યા હતા અને ખૂબ સેવા કરી, એમની સાથે કીર્તન કરવાનો પણ અમને લાભ મળ્યો. તો અમે એનું આચરણ જોતા હતા. પોતે એકચ્યુઅલી આપણને એવું લાગે કોઈક સામાન્ય વ્યક્તિ હશે. તમે એની ધોતી જોવો ને તો ધોતીમાં 2-3 જગ્યાએ તો હાથેથી ટાંકા મારેલા, એટલે આપણે એમ લાગે કોઈ સામાન્ય વ્યક્તિ હશે. પછી એમની સાથે ચર્ચા થઈ તો એ કહેતા હતા કે એકચ્યુઅલી યુરોપિયન કન્ટ્રીમાં મારા કેટલા બધા દેશમાં કે મારી મોટેલ ચાલે છે. હોટેલ નહીં, મોટેલ બરાબર. મોટેલ એટલે ખબર છે ને કે જેની અંદર રહેવા, જમવાનું, સ્વિમિંગ પુલ, મોટા મોટા ગ્રાઉન્ડ થી લઈને કેટલી ફેસિલિટી હોય, મતલબ વિશાળ હોટેલ હોય, એને કહેવાય મોટેલ. તો કે આવી મોટેલની ચેઇનનો હું માલિક છું, પણ એ કે હું બધું છોડીને મારા દીકરાને આપીને હું વૃંદાવન આવતો રહ્યો છું. અત્યારે તો વૃંદાવન રહું છું બરાબર. તો એ કે એવી કોઈ વસ્તુમાં આનંદ નથી પ્રભુજી. તમે કે જે ભોગની ક્યાં ઇન્ડિયામાં વાત કરતા હોય ને આ બધા ભોગો એ કે ત્યાં અમારે કહેવાય કે ફોરેન કન્ટ્રીમાં 20 વર્ષ પહેલા 30 વર્ષ પહેલા આ બધું ત્યાં આવી ગયેલું છે. જે ટેકનોલોજી તમે અહીંયા વાપરીને આનંદિત થાવ છો, આ ટેકનોલોજી અમે 20-25 વર્ષ પહેલા ત્યાં વાપરી અને ફેંકી દીધી છે. પણ એમાં કોઈ આનંદ નથી, કોઈ રસ નથી. તો અમે જોતા હતા કે એ આવતા હતા કથા ને એવું. તો કથા આપણે ગુજરાતીમાં, ગુજરાતી એને આવડે નહીં. તો અમે જોઈએ ને તો એ વ્યક્તિ છે એ જે કથા ચાલતી હતી એ રૂમના જે હોલના પગથિયા ચડીને ઉપરની સાઈડમાં એક રૂમ હતો, જે કોઈ આવે જાય નહીં, કારણ કે ઉપર બીજો કોઈ પ્રોગ્રામ નહોતો. તો એ વ્યક્તિ ત્યાં અંદર જઈને એકલા ત્યાં બેસીને માળા કરતા હોય, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કેટલી વખત અમે જોયું, 1-2 વાર ને કેટલી વખત બરાબર. even અમારા પ્રેસિડેન્ટ કહેતા હતા કે રાત્રે જયારે ઉઠી જાય ને ઊંઘમાં પછી આવે તો બેઠા બેઠા ત્યાં ચેન્ટિંગ કરતા હોય. તમે જયારે જોવો ત્યારે બેઠા બેઠા ક્યાંક આંખ બંધ કરીને સરસ ચેન્ટિંગ કરતા હોય બરાબર. કારણ કે એમાં જેને પરમાનંદ છે, અંતરમાં સુખી છે, અંતરમાં. એને ક્યાંય આપણી જેમ બહાર કે આનંદ લેવા જવો પડતો નથી.
તો એ જ વાસ્તવમાં પૂર્ણ યોગી છે. આને કહેવાય યોગી. ભગવાન જે વ્યાખ્યા આપે છે આ છે યોગી. યોગીને બહાર આનંદ શોધવાની જરૂર નથી. યોગી હોય તો પછી આશ્રમમાં માયાભાઈ આયરના ડાયરા રાખવાની કઈ જરૂર નથી. ધીરુભાઈ સરવૈયાના હાસ્ય દરબાર કઈ રાખવાની જરૂર નથી, કારણ કે એમાં એને આનંદ ન આવે. કારણ કે યોગી એને કહેવાય કે જેને કૃષ્ણ સિવાયની કોઈ પણ ચર્ચાઓમાં એક ક્ષણ માટે પણ ઇન્ટરેસ્ટ ના પડે, એક સેકન્ડ માટે પણ કૃષ્ણ સિવાયની ચર્ચાઓથી એ દૂર ના જાય, એને કહેવાય યોગી. બરાબર. આજકાલ તો કહેવાતા બધા યોગીઓ, બરાબર, બાબાઓ, બરાબર છે, એ આનંદની શોધ કરી રહ્યા છે. માનવ સેવા કરીને આનંદ મળી જશે, આની સેવા કરીને આનંદ મળશે, અખાડામાં આને બોલાવશો તો આનંદ મળશે, આને અહીંયા આનંદ, અહીંયા આનંદ, અહીંયા આનંદ. નહીં, આનંદ ક્યાં છે? અંતરમાં. એ ક્યારે મળશે? જયારે દદામી બુદ્ધિ યોગમ થશે ત્યારે. હરે કૃષ્ણ. જ્યોતિ ઉપાધ્યાય માતાજી, તમારું માઇક વારંવાર ચાલુ થઈ જાય છે. ઓકે, તો આગળ 25મા શ્લોકમાં કહે છે કે જે લોકો સંશયમાંથી ઉત્પન્ન થનારી દ્વિધાઓથી પર થયેલા છે. સંશય, ડાઉટ. ડાઉટ ક્યારે ઓછો થાય? જયારે ભગવત વિજ્ઞાનના જાણકાર થાય ત્યારે. આગળ ભગવાને કીધું આપણને, બરાબર. તો આ ડાઉટમાં થી ઉત્પન્ન થનારી દ્વિધાઓ એટલે કે દ્વૈત ભાવ. દ્વૈત એટલે સુખ અને દુઃખ, જય પરાજય, લાભ હાનિ, બરાબર. આનાથી પર. આ બધું આવે ક્યાંથી? સુખ દુઃખ, જય પરાજય ઇન્દ્રિય તૃપ્તિથી આવે. જે મારો મતલબ પૂરો કરે મારો દોસ્ત, જે મારો મતલબ પૂરો ના કરે મારો દુશ્મન. આપણે વાત કરી હતી. એટલે સુખ અને દુઃખ એ બધું ત્યાંથી જ આવે. તો આનાથી પર થયેલો હોય, જેમના મન આત્મ સાક્ષાત્કારમાં લીન થયેલા હોય. આત્મ સાક્ષાત્કાર કે હું શરીર નથી, હું તો આત્મા છું, અને આત્મા જીવેર સ્વરૂપ હોય, કૃષ્ણ નિત્ય દાસ. આત્મા તો દાસ છે, તો મારે કૃષ્ણની સેવા કરવી જોઈએ. આને કહેવાય આત્મ સાક્ષાત્કારની વ્યાખ્યા. તો જેવો જીવ માત્રના કલ્યાણ અર્થે સદા કાર્યરત રહે છે. હવે એવું નથી કે એને ખબર પડી ગઈ કે હું શરીર નથી, હું તો આત્મા છું, અને બસ હું મારું કરી લઈશ. ત્યારે ભગવાન એમ કે છે કે એ હંમેશા જીવ માત્રના કલ્યાણ અર્થે કાર્ય કરતા હોય છે. શું કરે? જીવ માત્રનું કલ્યાણ. અચ્છા, જીવ માત્રનું કલ્યાણ શેમાં છે? જીવ માત્રનું કલ્યાણ વૃદ્ધાશ્રમ ખોલવામાં, દવાખાના બનાવવામાં, અન્નક્ષેત્રમાં, ધાબળા ઓઢાડવામાં, થોડા રૂપિયા પૈસા રોકડા આપવામાં. શેમાં જીવ માત્રનું કલ્યાણ છે? બોલો. ભગવાનની નિત્ય સેવા કરવામાં, ભગવાનની પ્રસન્નતા, ભગવાનની નિત્ય સેવા કરવામાં. પછી બોલો. ભગવાનની બોલો. પ્રસન્નતા. એને ભગવાનની કૃષ્ણ પ્રસન્નતા. ભક્તિ આપવા, પ્રભુ એમને કૃષ્ણ આપવા મેં એમનો ઉદ્ધાર કર્યો. આખા જગતનું કલ્યાણ એક જ વસ્તુમાં છે કે તમે એને કૃષ્ણ આપો. આ સાચું જીવ માત્રનું કલ્યાણ છે. જ્યારે તમે એને ભગવદ્ ગીતા આપો, ભાગવતમ આપો, તમે એને હરે કૃષ્ણ મહામંત્ર શીખડાવો, આ જીવ માત્રનું કલ્યાણ છે. બરાબર. તો હંમેશા ભગવાનનો આ ભક્ત છે, હંમેશા બીજી હોય જ્ઞાન વહેંચવામાં. મેં તમને વાત કરી હતી, મારા ગુરુ મહારાજ અત્યારે દિલ્હી હોસ્પિટલમાં આઈસીયુમાં એડમિટ છે. છેલ્લા 1 મહિનાથી એડમિટ છે. વચ્ચે ખૂબ તબિયત બગડી ગઈ હતી, બરાબર. છતાં પણ હમણાં 2 દિવસ પહેલા ડોક્ટરે કહ્યું કે વાંધો નહીં, તમે કોરિડોરમાં જઈ અને રાઉન્ડ મતલબ સ્ટ્રેચરમાં તમે લઈ જઈ શકો છો. તો એમના શિષ્ય સ્ટ્રેચરમાં લઈ જાય છે. તો કાલનો લેટેસ્ટ મેસેજ ગુરુ મહારાજની હેલ્થ વિશેનો વાંચતો હતો. હજી એટલી તબિયત તો સારી નથી, પણ એમના શિષ્યો લખી રહ્યા છે કે મહારાજ જ્યારે પણ કોરિડોરમાં જાય ને કોઈ પણ વ્યક્તિ કોરિડોરમાં મળે ને, એટલે મહારાજ પ્રચાર કરવાનું ચાલુ કરે. તરત એમ કે ઓલું હરે કૃષ્ણ મહામંત્ર ઓલું કાર્ડ આમને આપો, આમને ઓલું ક્લિકર આપો, બરાબર ને, આમને માળા આપો. હું એમને કહીશ કે હરે કૃષ્ણ મહામંત્ર તમે ચેન્ટિંગ કરો, બરાબર. એક ક્ષણ માટે પણ રહી નથી શકતો એ ભગવાનના પ્રચાર કર્યા વગર. આને કહેવાય સાચો યોગી. અને જીવ માત્રનું કલ્યાણ અર્થે સદા કાર્યરત, કોઈ પણ કન્ડિશનમાં હોય, કોઈ પણ, બરાબર, એ હંમેશા જીવ માત્રના કલ્યાણમાં કાર્યરત. જેવો સર્વ પાપથી રહિત છે, ત્યારે બ્રહ્મમાં નિર્વાણ મુક્તિ પામે છે. બ્રહ્મમાં નિર્વાણ એટલે એવું નહીં કે શરીર છૂટી ગયું. બ્રહ્મ નિર્વાણનો અર્થ લોકો ખોટો કરતા હોય છે. બ્રહ્મ નિર્વાણ એ એકચ્યુઅલી જે બૌદ્ધ ફિલોસોફીમાં પણ બ્રહ્મ નિર્વાણ શબ્દ વપરાય. એમાં એ લોકો એવું માને છે કે શરીરથી આત્માનું જુદું અસ્તિત્વ નથી, અને જે કઈ દુઃખનું કારણ છે એ આ શરીર છે, બરાબર. એટલે જેવું આ શરીર પૂરું એટલે બધા દુઃખ છે એ પૂરા. આત્માનું અલગ એક્ઝિસ્ટન્સ નથી, શૂન્યવાદ. એને લોકો બ્રહ્મ નિર્વાણ કહે છે. પણ જયારે ભગવાને ભગવદ્ ગીતામાં કીધું છે જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ ધ્રુવમ જન્મ મૃત્યુશ્ચ, જેનો જન્મ છે એનું મૃત્યુ કન્ફર્મ, મૃત્યુ છે એનો જન્મ કન્ફર્મ, બરાબર. તો સાચું બ્રહ્મ નિર્વાણ એટલે શું? તો કે ભગવત ધામ જવું, ભગવાનના ચરણોમાં સેવા પ્રાપ્ત કરવી. ઓકે. આગળ ભગવાન કહે છે
કે જેઓ ક્રોધ તથા સર્વ ભૌતિક કામનાઓથી રહિત થાય. એકચ્યુઅલી લક્ષણો ભગવાન આપણને કહી રહ્યા છે. બરાબર, કારણ કે જે કૃષ્ણ ભાવનાયુક્ત કર્મયોગ આ ચેપ્ટર ચાલે છે અને ભગવાને આગળ સમજાવ્યું કે કૃષ્ણ ભાવનાયુક્ત કર્મયોગ કેવી રીતના કરવાનો. તમે 3 કર્તાને ઓળખી લો, એ ઓળખી લેશો તો તમે કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ કરતા થઈ જશો. તો ભગવાન સમજાવે છે કે આ જે કૃષ્ણ ભાવનાયુક્ત જે કર્મયોગી છે એના લક્ષણો કેવા હોય તો કે ક્રોધ તથા સર્વ ભૌતિક કામનાઓથી એ રહિત હોય છે, આત્મજ્ઞાની, આત્મસંયમી તથા પૂર્ણતા પામવા માટે સતત પ્રયાસ કરનારા છે. તેમની મુક્તિ નજીકના ભવિષ્યમાં સુનિશ્ચિત છે. ઈચ્છા અને ક્રોધના વેગને સહન કરી લે છે, દ્વૈત ભાવથી પરે છે અને પૂર્ણતા પામવા માટે સતત પ્રયાસ ચાલુ છે અને સતત ભક્તિમાં એ લીન છે. મૃત્યુના છેલ્લા શ્વાસ સુધી પણ એ સતત પ્રયત્ન ચાલુ રાખે છે ભગવાનની સેવા કરવા માટે. બરાબર, કેટલા બધા એક્ઝામ્પલ છે. તો પ્રભુપાદ પોતે જ અને પ્રભુપાદના કેટલા બધા શિષ્યો, બરાબર, બધા છેલ્લા શ્વાસ સુધી, બરાબર, એ સતત ભક્તિમાં લીન રહ્યા અને બીજાને ભક્તિમાં લાવવા માટેના સતત પ્રયત્ન કરતા રહ્યા જન કલ્યાણ માટે. બરાબર, તો એનું ભવિષ્ય સુનિશ્ચિત છે. ભગવાન કે ગેરંટીડ, ભગવત ધામ એના માટે ગેરંટીડ છે. હવેના આ જે 2 શ્લોક છે 27 અને 28, એકચ્યુઅલી એ આ અધ્યાય સાથે એનું કનેક્શન નથી. અત્યાર સુધી જે વાત થઈ એ આત્મ સાક્ષાત્કારની જે પદ્ધતિ હતી એ કઈ પદ્ધતિ તો કે ભાઈ કૃષ્ણ ભાવનાયુક્ત કર્મયોગ, એ પદ્ધતિ દ્વારા તમે આત્મ સાક્ષાત્કાર પામી શકો ભગવાનના ચરણ કમળમાં. બરાબર, તમારી અલ્ટિમેટ ગતિ થઈ શકે. એ ચર્ચા થઈ કે નિષ્કામ કર્મયોગથી આગળ વધી અને કૃષ્ણ ભાવનિક કર્મયોગમાં આપણે આવું. શરૂઆતમાં કર્મકાંડથી આ સિક્વન્સ ચાલુ થઈ છે બીજા અધ્યાયમાં, કે પેલા કર્મકાંડ આપ્યો, ત્રીજા અધ્યાયમાં થોડું કર્મકાંડ આપ્યો, ચોથા અધ્યાયમાં દિવ્ય જ્ઞાન અને યજ્ઞ એ બધું આપને સમજાવ્યું, ત્યાં પણ થોડો કર્મકાંડ આપી અને 5મા અધ્યાયમાં નિષ્કામ કર્મયોગથી ઓરિજિનલ કૃષ્ણ ભાવનિક કર્મયોગમાં ભગવાન આપણને લઈ આવ્યું. તો આ બધી આત્મ સાક્ષાત કરવાની જે પદ્ધતિ ભગવાન આપી એવી જ એક પદ્ધતિ એટલે કે 6થો અધ્યાય અષ્ટાંગ યોગ. તો એ પણ એક પદ્ધતિ છે આત્મ સાક્ષાત્કાર પામવા માટેની. એટલે ભગવાન એ પદ્ધતિ આગળ અર્જુનને સમજાવી છે. તો ભગવાન એનું પૂર્ણ બંધારણ, એનું જે પૂર્વ બંધારણ અહીંયા મૂકી રહ્યા છે. અને ભગવાન આ જે શ્લોક છે એ શ્લોક છે પ્રાણાયામનો. અષ્ટાંગ યોગના જે 8 અંગ છે ને એમાં પ્રાણાયામ છે 5મા અધ્યાયમાં ભગવાન આપ્યું છે કે સર્વ બાહ્ય ઇન્દ્રિયોના વિષયોને બહાર કરો, દ્રષ્ટિઓને 2 ભ્રમરની વચ્ચે કેન્દ્રિત કરો, શ્વાસ તથા ઉચ્છ્વાસ, બરાબર, નસકારોની અંદર એટલે કુંભક અને રેચકની વાત થાય છે. મન બુદ્ધિ ઇન્દ્રિયોને વશમાં રાખીને મનને કંટ્રોલ કરવાની વાત છે. મોક્ષ પ્રતિ લક્ષ્ય રાખવાની, ઈચ્છા ભય ક્રોધથી રહિત થવાની વાત છે. અને આવી અવસ્થામાં કોઈ યોગી રહે તો નિસંદેહ મુક્ત થાય. તો આ એક બીજો પ્રકારનો રસ્તો છે. તો રસ્તા ઘણા બધા છે ભગવાન તરફ જવા માટેના, બરાબર, પણ ભગવાને ભગવદ ગીતામાં સૌથી સરળ રસ્તો આપ્યો છે. કારણ કે ભગવાનને ખબર હતી કે કળિયુગની શરૂઆત થઈ રહી છે, બરાબર, તો કળિયુગના જીવોથી બીજું કાંઈ નહીં થાય. સૌથી ઈઝી રસ્તો ભગવાને ભગવદ ગીતામાં આપ્યો. એ આપણે સ્વીકાર્યો નહીં તો સ્વયં ભગવાન એઝ એ પ્રેક્ટિકલ કરવા માટે ભક્ત સ્વરૂપે પ્રગટ થયા ચૈતન્ય મહાપ્રભુ. બરાબર, તો આ એક રસ્તો છે અષ્ટાંગ યોગ વાળો, જે આપણે આગળના 6થા અધ્યાયમાં ભણવાના છીએ. અને હવે આ અધ્યાયના અંતે ભગવાન છે એ ખરેખર કોઈ નિષ્કામ કર્મયોગ એટલે કે કૃષ્ણ ભાવનાયોગ કર્મયોગ જ્યારે કરે તો એને શાંતિ પ્રાપ્ત થાય છે. તો શાંતિનું સૂત્ર એટલે કે પીસ ફોર્મ્યુલા, બધા જ પ્રકારના દુઃખોમાંથી મુક્તિ માટેનો શ્લોક એટલે આ છેલ્લો છે, ભોક્તારમ યજ્ઞ તપસા. તો બધા જ યજ્ઞ અને બધા જ તપશ્ચર્યાઓના પરમ ભોગતા કોણ? કૃષ્ણ. આપણે દુઃખી શું કામ છીએ? કારણ કે આપણે એવું માનીએ છીએ કે ભોગતા હું છું, હું ભોગવનાર છું. તો આપણે ભોગવી શકતા નથી એટલે આપણે દુઃખી થઈએ છીએ. બરાબર, પરમ ભોગતા કોણ છે? કૃષ્ણ છે. સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનું હિત કરતા શુભેચ્છક મિત્ર. 3 વસ્તુ છે, ભોક્તારમ યજ્ઞ તપસા, સર્વલોક મહેશ્વરમ. સર્વલોકની આ વાત છે. આપણે લેવલ 1માં ગોલોક ચાર્ટ ભણીએ છીએ. ગોલોક ચાર્ટમાં આપણે જોઈએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણના જમણા હાથમાંથી બલદેવજી પ્રગટ થાય. બલદેવજી એનો ચતુર્વ્યુહમાં આગળ વિસ્તારિત થાય. પ્રથમ ચતુર્વ્યુહ અને ફરીથી બીજો ચતુર્વ્યુહ. પછી વૈકુંઠમાં એ જ જે રાધા કૃષ્ણ છે એ ફરીથી ત્યાં લક્ષ્મી નારાયણ તરીકે બિરાજમાન થાય, મહાલક્ષ્મી અને
નારાયણ તરીકે, વિષ્ણુ તરીકે. અને એ જ રાધા કૃષ્ણ છે આગળ વિસ્તારિત થાય, બરાબર. અને એ જ ભગવાન કૃષ્ણના અંશ તરીકે મહાવિષ્ણુ પ્રગટ થાય. ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ. ગર્ભોદક્ષાય વિષ્ણુના નાભીમાંથી બ્રહ્માજી પ્રગટ થાય. બ્રહ્માજી એક બ્રહ્માંડમાં 14 લોકની રચના કરે. તો આવા 14 લોક એક બ્રહ્માંડમાં, અને આવા અનંત બ્રહ્માંડો, અસંખ્ય બ્રહ્માંડોની વાત થઈ રહી છે. અને એ બધા જ બ્રહ્માંડો સાથે સાથે ઉપરના લોક એટલે કે શિવજીનું લોક જે છે સદાશિવ લોક, એની ઉપર વૈકુંઠના બીજા અલગ અલગ કેટલાય બધા ગ્રહો, બરાબર. અને છેલ્લે ગોલોક વૃંદાવન ધામ. તો આ બધા જ જે લોક છે, ભગવાન કે એનો એકમાત્ર હું ઈશ્વર છું. સર્વલોક મહેશ્વરમ અને સુરદમ સર્વભૂતાનામ. બધાના હૃદયમાં બેઠો હું કેવો મિત્ર છું? સુરદ. સુરજ શબ્દ અહીંયા ભગવાને વાપર્યો છે, બરાબર. બાકી ઘણા બીજા શબ્દ છે, મિત્ર શબ્દ છે, દોસ્ત શબ્દ છે, બરાબર. પણ એ સુરદ, સુરદ એટલે કે સખા નહીં, બંધુ નહીં, ભાઈબંધ નહીં, દોસ્તાર નહીં, મિત્ર નહીં, પણ સુરદ. સુરજ શબ્દ એ એવું દર્શાવે છે કે તમારા હૃદયની વાત જાણનારા, તમારા હાર્ટમાં, તમારા હૃદયમાં જે છે એ વાત જાણે આવો શુભેચ્છક મિત્ર છે જે તમારી સાથે હંમેશા રહે છે. જયારે આપણે આ વસ્તુ જાણી લઈએ ને કે અલ્ટિમેટ એન્જોયર છે કૃષ્ણા છે, સર્વલોક મહેશ્વરમ કૃષ્ણા છે, અને આપણા પરમ મિત્ર છે, તો મારે ચિંતા કરવાની જરૂર નથી, બરાબર. તો આપણને શાંતિ પ્રાપ્ત થાય છે. બાકી આપણે આપણી રીતના ગમે એટલા જગતમાં પ્રયત્ન કરી લઈએ તો આપણને શાંતિ પ્રાપ્ત થતી નથી. ઉલટાના આપણે કર્મ બંધનમાં હંમેશા ફસાતા જઈએ છીએ. તો આ સાથે 5મો અધ્યાય અહીંયા પૂર્ણ થયો. અને ભગવત ધામ જવા માટેના આમાં જે ગાઈડન્સ આપણને મળ્યા, કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ, બરાબર. સુખદેવજી શ્રીમદ ભાગવતમની અંદર લખે છે, કૃષ્ણ સાથે આ જે બાળકો બેઠા છે ને, આ કોઈ સામાન્ય બાળકો નથી. હજારો અને કરોડો વર્ષ સુધી જયારે તપશ્ચર્યા કરી હોય, ભક્તિ કરી હોય, જેને કૃત પુણ્ય પુંજા તરીકે ઓળખવામાં આવે છે શ્રીમદ ભાગવતમની અંદર, એ જયારે પ્રાપ્ત થયું તો આવી રીતના કૃષ્ણ સાથે બેઠા બેઠા લીલા કરવા માટેનો મોકો પ્રાપ્ત થાય છે. જો આપણી પણ આવી ઈચ્છા હોય કે એક વખત આપણે પણ ભગવાનના ધામમાં જઈએ અને ભગવાનના સેવકોના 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 સેવક બનીને કૃષ્ણની સેવા કરી શકીએ, તો આપણે ભગવદ ગીતાને બરાબર ગુરુ શિષ્ય પરંપરામાં સમજવી જોઈએ. ઓકે, કૃષ્ણ ધ ઇટરનલ ફ્રેન્ડ, બરાબર. મૃત્યુ પછી પણ કૃષ્ણ સાથે આવે છે. તમારી નીચલી યોનિમાં જન્મ થાય, ઇવન મળના કીડા બનીએ ને, મળના કીડા, તો કૃષ્ણ ત્યાં પણ સાથે આવે. આનાથી વધારે કૃપાળુ દયાળુ કોણ હોઈ શકે, બરાબર. કૃષ્ણ ત્યાં પણ સાથે આવે તમને ગાઈડ કરવા માટે, તમારું ધ્યાન રાખવા માટે, તમારા સાક્ષી બનવા માટે. કારણ કે તમે અહીંયા જે પાપ કર્મ કર્યા, નીચલી યોનિમાં જાઓ અને તમારે પાપ કર્મ ત્યાં પૂરા થાય, એના સાક્ષી બનવા પણ કૃષ્ણ આવે કે ચાલો આના પાપ કર્મ પૂરા થઈ ગયા છે, આને ઉપરનું શરીર બરાબર આપવાનું. આ બધી વ્યવસ્થા કૃષ્ણ સાથે રહીને હંમેશા ધ્યાન રાખે જીવનું, બરાબર. તો આવા છે આપણા ભગવાન શ્રી કૃષ્ણ. ડન. તો આ અલગ અલગ 6 વિભાગ, 5મો અધ્યાય પૂરો થયો. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ ભગવદ ગીતા ચૈતન્ય ચરિતામૃત રામાયણ જી કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત